गणरघुनाथन्वितं तं सजीवम् सात्वितं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सह गणललिता श्रीविशाखान् विताच नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामिन् इति नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणीं निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणि जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे हरे। श्रील प्रभुपाद की जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद ने प्रणाम। तो भगवान श्री कृष्ण आशीर्वाद थी, श्रीला प्रभुपाद की कृपा थी અને ઇસ્કોન મંગલુર સ્થિત આપણે મંદિર છે એના પ્રમુખ શ્રી નમન નિષ્ઠાદાસ પ્રભુજી દ્વારા આયોજિત અને એમના દ્વારા માર્ગદર્શન હેઠળ અને એમના દ્વારા આયોજિત આપણે આ 18 દિવસનો ઓનલાઈન કોર્સ શ્રીમદ ભગવદ ગીતાને સમજવાનો પ્રયાસ કરશું। હરે કૃષ્ણ સર્વેને। તો આપણે આજે 18 દિવસનો જે ઓનલાઈન કોર્સ જોડાવા બદલ આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ અને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે આપ સૌએ પોતાના જીવનનો એક બહુમૂલ્ય નિર્ણય લીધેલો છે અને બહુ સરસ નિર્ણય લીધેલો છે, જે આપણે સમજી શકશું કે આ ભગવદ ગીતાના કોર્સમાં આપણે આગળ વધીને આપણે કેવી સરસ મજાની આપણે પ્રાપ્તિ કરી શકશું અને આપણી આધ્યાત્મિક જે સફર યાત્રા છે એને આપણે સરસ રીતે આપણે આગળ વધારી શકશું। તો આપણે એક પેલા રૂપરેખા સમજી લઈએ આપણે આ કોર્સમાં આગળ વધવા પહેલા। આપણે જેમ પ્રમાણે અત્યારે સવારના શ્લોકા પઠન ચાલતું હતું, દીપ્તિ માતાજી શ્લોકા પઠન લેતા હતા અને આપણે અનુવાદ લેતા હતા, તો એ પ્રમાણે ડેઈલી આપણે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે સવારે 6 વાગે ક્લાસ શરૂ થાય છે, પણ એના અડધી કલાક પહેલા આપણે જે દિવસે અધ્યાય કવર કરવાનો હશે એના એ અધ્યાયમાં જેટલા બી શ્લોક છે એ બધા શ્લોકનું આપણે પઠન કરશું અને અનુવાદ કરશું। એટલે 5:30 ક્લાસ શરૂ થઈ જાય એ રીતે આપણે લઈ શકીએ કે ભાઈ 5:30 પહેલા શ્લોક પઠન અને શ્લોક અનુવાદ થશે અને એ જેવા કમ્પ્લીટ થશે પછી આપણે અધ્યાયને સમજવાનો આપણે પ્રયાસ કરવાનો જે ક્લાસ શરૂ કરવાનો છે એ આપણે શરૂ કરશું। અને કાલે બીજો અધ્યાય આપણે બહુ મોટો અધ્યાય છે અને 72 શ્લોક છે। આપણે બીજા અધ્યાય અને 18મો અધ્યાય સૌથી વધારે મોટા છે, 18 અધ્યાયમાં બી 78 શ્લોક છે। તો કાલે આપણે અડધી કલાકમાં આપણને શ્લોકા અનુવાદ અને શ્લોકા પઠનનો સમય કદાચ ઓછો પડે એટલા માટે 15 મિનિટ ઓર વહેલું શરૂ કરશું, એટલે કે 5:15 આપણે દીપ્તિ માતાજી અને આપણે શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ શરૂ કરી દેશું અને જેવું એ કમ્પ્લીટ થશે પછી આપણે ક્લાસ શરૂ કરી દેશું। તો કદાચ હોઈ શકે કે કાલે 2, 5, 10 મિનિટ ક્લાસ વહેલો શરૂ થઈ જાય જો શ્લોકા પઠન આપણું જલ્દી કમ્પ્લીટ થઈ જશે। તો આપ સૌને જાણ કે ભી કાલે આપણે થોડાક વહેલા જોડાવાની જરૂરથી કોશિશ કરજો। જેને શ્લોકા પઠન અને અનુવાદમાં પૂરેપૂરા સાંભળવાનો લાભ લેવો હોય એ 5:15 જોડાઈ શકે છે અને જે પ્રમાણે સમયની અગવડ હોય તો એ પ્રમાણે 5-10 મિનિટ વહેલું જોડાઈ કાલે ક્લાસનો એનો પણ આપણે લાભ લઈ શકીએ છીએ। તો સર્વને વિનંતી કે કાલે એટલીસ્ટ 10-15 મિનિટ વહેલા જોડાવાની અવશ્ય કોશિશ કરજો અને જો શ્લોકા પઠન અનુવાદનો પૂરેપૂરો લાભ લેવો હોય તો 5:15 જોડાઈ જજો।
અને પછી જે પ્રમાણે આપણે 1 કલાકનો ક્લાસ ચાલશે, એટલે કે 7 વાગ્યા સુધીમાં આપણે ક્લાસ પૂર્ણાહુતિ કરશું અને પછી અંતમાં આપણે પ્રશ્નોત્તરી લેશું. એટલે કે ઈ અધ્યાય રિલેટેડ કોઈને કોઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકે છે અને આપણે પૂરેપૂરો પ્રયાસ કરશું કે એનો સંતોષકારક જવાબ આપને મળી શકે. અને ડેફિનેટલી આ ક્લાસના અંતે આપણે એક ક્વિઝ પણ આપણને આવશે અને ડેફિનેટલી આ ક્લાસનું પણ એક આપણે પીડીએફ પ્રેઝન્ટેશન પણ આપણને બધાને ગ્રુપમાં શેર કરવામાં આવશે અથવા મળી જશે. આપણા વોટ્સએપ ગ્રુપના એડમિન તેજસ પ્રભુજી જે છે, અને તેજસ પ્રભુજી ઘણા વખતથી આપણને આની એડમિનની સેવા આપી રહ્યા છે. તો કોઈને કાંઈ એવા ટેકનિકલ પ્રોબ્લેમ હોય અથવા ઇસ્યુ આવે તો તેજસ પ્રભુજીને આપ કોન્ટેક્ટ કરી શકો છો અને એ આપના ક્વિઝ રિલેટેડ છે કે કાંઈ પણ એવા હોય કે વોટ્સએપમાં ઝૂમમાં કેવી રીતે કનેક્ટ કરવું ને એ બધા કોઈ પ્રશ્ન હોય તો તેજસ પ્રભુજી આપની સહાય કરશે. અને એવી રીતે આપણે 18 દિવસમાં 18 અધ્યાય કમ્પ્લીટ કરશું. ડેફિનેટલી ભગવદ્ ગીતાને સમજવી થોડી ડિફિકલ્ટ છે અને એમાં પણ 1 દિવસમાં 1 કલાકમાં 1 અધ્યાય સંપૂર્ણ રીતે સમજવો થોડો ડિફિકલ્ટ છે. એટલા માટે આપણે શું કરેલું છે, આપણે આને અલગ અલગ લેવલમાં ડિવાઈડ કરેલું છે. જેમ કે અત્યારે આપણે 18 દિવસમાં આપણે 18 અધ્યાય કવર કરશું. 1 દિવસનો 1 અધ્યાયની 1 કલાકમાં એ આપણે બેઝિક લેવલ, એટલે કે આને આપણે કહી શકીએ કે બેઝિક ઇન્ટ્રોડક્ટરી લેવલ તરીકે છે. આમાં આપણે મુખ્ય અથવા અગત્યના જે શ્લોકા છે એના ઉપર આપણે સ્લાઇડને ઉપર આપણે ચર્ચા કરશું અને એવી રીતે આપણે એને સમજવાની કોશિશ કરશું. અને આની આખી જે થીમ છે આપણે જે આપણે રહેશે 18 દિવસની, કે જે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે જે વિચારો અને જે સંવાદોનો પ્રવાહ હતો એ પ્રવાહને આપણે કેચ કરવાની કોશિશ કરશું આ લેવલ 1માં. એવી જ રીતે આપને પણ એક બીજો ઉદ્દેશ એ રહેશે કે આપ પણ એના એડવાન્સ લેવલ માટે આપ તૈયાર થઈ શકો. જેમ કે આપણે લેવલ 2 છે, લેવલ 3 છે, લેવલ 4 છે, ભક્તિ શાસ્ત્રી કોર્સ છે, આ બધા લેવલમાં બી આપ જોડાઈ શકો છો. અને આપના જાણ ખાતર આ બધા લેવલ જે છે આપણે ટોટલી ફ્રી છે. આપણે જેમ કે લેવલ 2માં આપણે શું છે, 18 અઠવાડિયામાં આપણે 18 અધ્યાય કવર કરશું. 1 અઠવાડિયાનો આપણે 1 અધ્યાય લેશું. જેમ કે એમાં શનિવાર અથવા રવિવારે 2 દિવસ ક્લાસ હશે અથવા 1 દિવસ ક્લાસ હશે તો એ 2 કલાકનો ક્લાસ હશે ને એ રીતે આપણે એમાં કવર કરશું. પછી લેવલ 3 અને લેવલ 4માં આપણે અલગ અલગ બીજા 2-3 પુસ્તકો બી આપણે કવર કરશું. તો આ જે બેઝિક અત્યારે છે આપણે, કે આ જે બેઝિક લેવલ 1 જે છે એનો મેઇન ઉદ્દેશ છે કે આપ આગળના લેવલ માટે પોતાની જાતને તૈયાર કરી શકો અને એવી રીતે આપણે ઓર ઊંડી સમજ આપણે કેળવી શકીએ ભગવદ્ ગીતા વિશે આપણે. તો આ 2 ઉદ્દેશ છે આપણે. પેલા લેવલમાં આપણે એક બેઝિક અથવા ઇન્ટ્રોડક્ટરી નોલેજ મેળવશું આપણે, અને લેવલ 2 લેવલ 3 માટે આપણે પોતાની જાતને તૈયાર કરશું. તો આ પ્રકારથી આપણે આગળ વધીએ. હવે આપણે શું છે, ભગવદ્ ગીતાને સમજવું અને એને ડેફિનેટલી આપણે એને આચરણમાં ઉતારવું થોડું ઘણું કઠિન છે. અને એમાં એક આપણે છે ને સિરિયસનેસ માંગે છે. આપણે થોડું ગંભીર થવું પડે. તો ડેફિનેટલી હું આપના બધા પ્રત્યેથી એક અપેક્ષા રાખીશ કે આપણે એક સંકલ્પ લઈએ આજે, કે આપણે આજે 18 દિવસ જે છે એમાં 18 દિવસ આપણે જોડાયેલા રહીશું. આપણે એવું નહીં કે આજે આપણે પહેલે દિવસે બીજે દિવસે જોડાઈ ગયા અને પછી પાછો ટાઈમ મળે ત્યારે વચ્ચે જોડાઈએ, વચ્ચે સ્કીપ કરીએ એવી રીતે. તો શું આપણને સરસ મજાનો બેનિફિટ નહીં મળે, લાભ નહીં મળે. કારણ કે આપે આપના જીવનનો આટલો અમૂલ્ય સમય કાઢવીને અને અમૂલ્ય આપણે કહીએ કે આપણું કે વાપરીને, બુદ્ધિ વાપરીને આપણે આ કોર્સમાં જોડાવાનો નિર્ણય લીધેલો છે. તો એનો સંપૂર્ણ રીતે આપણે એનો લાભ ઉઠાવવાનો છે આપણે. તો બધા તરફથી એક આપણી અપેક્ષા છે કે આ બધા પોતપોતાને અનમ્યુટ કરીને આપણે આ સંકલ્પ જે આપણી સ્લાઇડમાં સામે આવેલું છે એને આપણે બોલશું. આપણે હરે કૃષ્ણ. સર્વેને વિનંતી છે પોતપોતાને અનમ્યુટ કરીને બોલો. હું ભગવદ્ ગીતાના તમામ શ્રી રાધા ગોવિંદ અને શ્રી રાધા ગોવિંદ અને શ્રી લીલા આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહ્યો છું. હરે કૃષ્ણ. હરે હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સર્વેને ખૂબ ખૂબ ધન્યવાદ. તો હરે ડેફિનેટલી જે કૃષ્ણ પ્રમાણે પ્રભુજી. બધા હરે કૃષ્ણ માતાજી. તો જે પ્રમાણે આપણે બધાએ સંકલ્પ લીધેલો છે, આપણે ડેફિનેટલી પૂરેપૂરી કોશિશ કરશું કે આપણે 18 દિવસ સુધી જોડાયેલા રહીએ. અને જે કોઈ આપણા જાણીતા પરિચિત હોય, જે આપણા વોટ્સએપ ગ્રુપમાં આપણા થકી જોડાયેલા હોય, પણ કોઈ કારણસર જો મિસ થઈ ગયું હોય તો એને પણ આપણે સાથે એમાં જોડાવા માટે આપણે એને આગ્રહ રાખશું કે એ પણ કઈ મિસ ન કરે. તો હવે આપણે આગળ વધીએ. હવે આપણે જે આપણું ભગવદ્ ગીતા જે છે આપણા આધ્યાત્મિક પુસ્તક છે અને બહુ બહુમૂલ્ય પુસ્તક છે. તો પહેલા આપણે એનો અર્થ જાણીએ કે ભગવદ્ ગીતાનો અર્થ શું છે. આપણે ભગવદ્ ગીતા આપણે 2 શબ્દનો બનેલો છે. ભગવદ એટલે કે ભગવાન અને ગીતા એટલે કે ગીત.
એટલે કે આ જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે, જેમાંથી આપણને ભગવદ્ ગીતા જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન રૂપી આપણને જે પીરસે છે, એ ભગવાન શ્રી કૃષ્ણ ને અર્જુન વચ્ચે એક સંવાદ રૂપી હતું, અથવા એક કાવ્ય અથવા એક ગીતના રૂપી ભગવાન શ્રી કૃષ્ણે આ જ્ઞાન પ્રદાન કરેલું હતું. અને આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા એવા આધ્યાત્મિક પુસ્તકો હોય છે. એ બધા પુસ્તકોમાં શું હોય, જેનો સંપાદક હોય અથવા જેણે રચેલું હોય પુસ્તક, એ પોતાનું એક સરખું આપણને બધું લખાણ આપણને આપે અને એ પ્રમાણે આપણે વાંચીએ. પણ આ એકમાત્ર એક એવું પુસ્તક છે કે જેમાં આપણને એકબીજાના ડાયલોગ રૂપી છે. ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપે છે, અર્જુન પ્રશ્ન પૂછે છે, અર્જુનના પ્રશ્નનું પાછું ભગવાન શ્રી કૃષ્ણ નિરાકરણ અને સંતોષકારક જવાબ આપે છે અને ફરીથી પાછું જ્ઞાન આપે છે. એટલે એક સંવાદ અને ડાયલોગ રૂપી આપણને આધ્યાત્મિક પુસ્તક મળેલું છે અને એ ભગવાન શ્રી કૃષ્ણના કંઠસ્થથી, એમના મુખેથી અને એમના શબ્દો દ્વારા વર્ણવાયેલું છે. તો આ રીતે આપણે જાણ્યું કે ભગવદ્ ગીતાનો અર્થ શું છે. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે કોઈ પણ પુસ્તક ખરીદીએ ત્યારે આપણે જોઈએ કે ભાઈ આ પુસ્તકમાંથી મને આમાં શું લાભ મળશે, આમાંથી મને કઈ ચીજનું જ્ઞાન મળશે, કયા ટોપિકનું, કયા વિષયનું જ્ઞાન મળશે. તો એ પ્રમાણે આપણે જાણી શકીએ કે ભગવદ્ ગીતામાં આપણે આ 5 વિષયો છે જેનું આપણને મહત્વપૂર્ણ જ્ઞાન મળી શકે છે. ડેફિનેટલી ભગવદ્ ગીતામાંથી આપણને લાઈફના સંપૂર્ણ જવાબો મળે છે. દરેકે ડગલે ને પગલે આપણે જો જોવા જઈએ તો ભગવદ્ ગીતામાંથી આપણને બધા આપણા ઉકેલનો જવાબ મળી શકે છે. પણ આ જે 5 વિષયો જે છે એ મહત્વના વિષયો છે. એક રીતે આપણે કહી શકીએ કે એક બે આપણે ટોપિકો એવા છે કે જેના આપણે ભગવદ્ ગીતા સિવાય બીજે ક્યાંય આપણને કોઈ પણ આધ્યાત્મિક પુસ્તકમાંથી આપણને એ જ્ઞાન મળતું નથી. તો એમાં પહેલો ટોપિક આવે છે, આપણે ભગવાન વિશે જ્ઞાન મળે છે આપણને. ભગવાન કોણ છે, ભગવાને કેવી રીતે આ સૃષ્ટિનું સર્જન કર્યું છે, ભગવાને કેવી રીતે આ સૃષ્ટિના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છે. આ બધી વિષયોનું ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આપશે. આપણે 4થા અધ્યાયથી લઈને પછી આપણને 7મા અધ્યાય, 8મા અધ્યાય, 9મા અધ્યાય, 10મા અધ્યાય અને 11મા અધ્યાય, જેમાં 11મા અધ્યાયમાં જેમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું વિશ્વરૂપના બી દર્શન કરાવશે. આ બધા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના વિશેનું આપણને જ્ઞાન આપશે. પછી એક બહુ મહત્વનું જ્ઞાન છે જીવ, એટલે કે આપણે શું છે, આપણી ઓળખ શું છે, એ આપણને ભગવદ્ ગીતામાંથી મળે છે. આપણે કહીએ કે ભગવદ્ ગીતામાં 3 બહુ સિક્રેટ નોલેજ છે, એટલે કે ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. એમાં જે સૌથી વધારે ગુહ્ય આપણે જે કહીએ તો એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં આપણને પોતાની ઓળખ આપે છે કે આપણે શું આ શરીર છીએ, અથવા જો શરીર નથી તો આપણે કોણ છીએ. તો એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયમાં સમજાવશે કે આપણે શરીર નથી પણ આપણે આત્મા છે, એટલે કે જીવ આત્મા તરીકે આપણે છીએ. આ જે ગુહ્ય જ્ઞાન છે એ આપણને ભગવદ્ ગીતામાંથી મળે છે. પછી પ્રકૃતિ એટલે કે નેચર અથવા એન્વાયરમેન્ટ, જેમાં આપણે અત્યારે જીવીએ છીએ. તો આના વિશે પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે સમજાવશે. 7મા અધ્યાયમાં બી કહેશે કે આ પ્રકૃતિનું સર્જન પોતે કેવી રીતે કરેલું છે, ક્યાં વ્યક્ત તત્વો અને ક્યાં અવ્યક્ત તત્વો એમાં સામેલ થયેલા છે. અને અવ્યક્ત રૂપમાં આપણે કે જે ત્રિગુણી માયા જે છે એ પ્રકૃતિમાં કેવી રીતે સમાયેલી છે અને કેવી રીતે આપણે એના નિયંત્રણ હેઠળ અથવા તો એના કંટ્રોલમાં આપણે આવીને આપણે જઈએ છીએ અને કેવી રીતે અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થઈએ છીએ. અને 14મા અધ્યાયમાં ગુણત્રય વિભાગ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ બતાવશે કે આ ત્રિગુણી માયાના સકંજામાંથી આપણે કેવી રીતે પાર થવું, કેવી રીતે આપણે ઓળંગવી, કેવી રીતે આપણે એને સરપાસ થવું. કારણ કે બધા આપણે લોકો ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ જ અલગ અલગ કાર્યોમાં પ્રવૃત્ત થયેલા હોઈએ છીએ. તો આ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પ્રમાણે જ્ઞાન આપશે. અને ડેફિનેટલી ભક્તિનું આપણે કહી શકીએ, જો ભગવાન 18 અધ્યાય જે છે એને આપણે 3 ભાગમાં જો ડિવાઈડ કરીએ, પહેલા 6 અધ્યાય, પછના 6 અધ્યાય અને છેલ્લા 6 અધ્યાય. તો પહેલા 6 અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધું જ્ઞાન આપે છે આપણને, અને વચ્ચેના જે 6 અધ્યાય છે ને એમાં ભગવાન શ્રી કૃષ્ણ ભક્તિ વિશેનું આપણને સરસ મજાનું જ્ઞાન આપે છે. અને 12મા અધ્યાય જે ભક્તિ યોગ ઉપર જ છે, એમાં તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ 6 લેવલ સમજાવે છે કે જો આ રીતે તું ભક્તિ કરી શકતો સારું, આમનું થાય તો આમ કર, આમનું થાય તો આમ કર. એવી રીતે એક એક સ્ટેપ ભગવાન શ્રી કૃષ્ણ નીચે આવીને આપણને 6 સ્ટેપ સમજાવે છે કે કેવી રીતે આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવું જોઈએ. અને એ જ રીતે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થઈને આપણે ભગવાનને પામી શકીએ છીએ, ભગવાનના ધામ સુધી આપણે પહોંચી શકીએ છીએ કે જેથી કરીને આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફમાં ફરીને ફરીથી આપણે ગોળ ચકરડાની જેમ ફરવું ન પડે. અને ડેફિનેટલી કર્મ અને કાળનું જ્ઞાન આપણને 18 અધ્યાયમાંથી 3 અધ્યાય, 3જો અને 5મો અધ્યાય કર્મયોગ ઉપર છે. એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે કર્મની પરિભાષા શું છે, કર્મની વ્યાખ્યા શું છે,
કર્મ કેટલા પ્રકારના છે, કેવી હિસાબે આપણે કર્મ કરવું જોઈએ, કયા કર્મ આપણને બંધન કરતા છે, કયા કર્મથી આપણે મુક્તિ પામી શકીએ છીએ, આ બધું ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 2 અધ્યાયમાં બહુ સરસ રીતે કર્મ વિશેનું આપણને જ્ઞાન આપે છે. અને ડેફિનેટલી કાળ સંક્ષિપ્તમાં આપણને ચોથા અધ્યાયમાં થોડું ઘણું આપણને કાળ એટલે કે સમય વિશે પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આપે છે. તો આ રીતે આપણે સમજ્યા કે આ 5 અગત્યના વિષયો જે આપણને ભગવદ ગીતામાંથી એના વિશેનું આપણને જ્ઞાન મળશે. હવે જેમ આપણે કોઈ પણ પુસ્તક ખરીદીએ તો આપણે વિષયો તો જાણી લીધું કે ચાલો આપણે એનો મતલબ બી જાણી લીધો, પછી આપણે વિષય બી જાણી લીધા. હવે આપણે જોઈએ કે હવે આની મારી લાઈફમાં ઇમ્પોર્ટન્સ શું છે. આ હું પુસ્તક જો લઉં અથવા આ પુસ્તકને ખરીદું અથવા આ પુસ્તકને હું વાંચું અને આ પુસ્તકનું આચરણ કરું તો મને એનો ફાયદો શું થશે, મને એની મારી લાઈફ કેવી રીતે સુધરશે. તો આ રીતે આપણે ભગવદ ગીતાનું મહાત્મ બી આપણે સમજશું આપણી જિંદગીમાં, કે જે ભગવદ ગીતા આપણું આધ્યાત્મિક પુસ્તક છે આપણને બહુ સરસ મજાનું માર્ગદર્શન આપી શકે છે. તો એ આપણે મહાત્મ જે છે આપણે આદિ શંકરાચાર્ય દ્વારા વર્ણવ્યા મુજબ શ્રીમદ ભગવદ ગીતાનો મહિમા આપણે શાસ્ત્રમાં જ આ મહિમા લખેલો છે. એવું નથી આ કોઈ ક્રિએટેડ છે કે ભગવદ ગીતાના આ ઇમ્પોર્ટન્સ એવી રીતે છે. આ રીતે આપણે શાસ્ત્રમાંથી જાણશું. અલગ અલગ આપણે 7 મહાત્મ છે આપણે, અને એના સંદર્ભમાં આપણને એવી જણાવી દઉં કે આપ બધા પાસે જો ભગવદ ગીતા ન હોય અત્યારે તો ભગવદ ગીતા ડેફિનેટલી આપની સાથે રાખજો, ક્લાસમાં પણ આપની સાથે રાખજો. જેમ આપણે સ્કૂલે અથવા કોલેજમાં જઈએ તો આપણે કેમ જે સબ્જેક્ટની બુક હોય આપણી સાથે રાખતા હોઈએ, ટીચર આવે તો ખાલી ક્લાસમાં એક લેક્ચર આપીને વયા છે, પણ આપણે ડેફિનેટલી આપણી બુક સાથે રાખીએ કે નહીં. તો એવી જ રીતે ભગવદ ગીતા જે પુસ્તક જે છે આપની સાથે રાખજો. અને એમાં પણ જો આપણે શ્રીમદ ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ જે આપણે ઇસ્કોન દ્વારા યથાર્થ રૂપે આપણે છે એ આપણી સાથે રાખશો તો વધારે લાભ થશે આપણને. એનું પણ આપણે મહત્વ જાણશું કે આપણે શ્રીલા પ્રભુપાદની ભગવદ ગીતા આપણે શું કામે ફોલો કરીએ છીએ. આ અધ્યાયમાં બી આપણે જાણશું સંક્ષિપ્તમાં, અને ચોથા અધ્યાયમાં બી જાણશું કે શ્રીલા પ્રભુપાદજી છે એ આપણે ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે અને એમાં 32મો એમનો ક્રમાંક છે. અને ગુરુ શિષ્ય પરંપરા આપણે શું કામે ફોલો કરવી જોઈએ તો એ પણ આપણે જાણશું. એટલા માટે આપ સૌને વિનંતી છે કે ભગવદ ગીતાનું પુસ્તક આપની સાથે રાખજો. અને સાથે સાથે એ પણ વિનંતી છે કે આપની સાથે કાગળ, પેન, પેન્સિલ અથવા નોટબુક રાખજો કે જેથી કરીને આપના જે કોઈ પણ પ્રશ્ન આવે એ પ્રશ્ન આપ એમાં ટાંકવી શકો છો. ક્લાસના અંતે પણ આપ પૂછી શકો છો. પણ ઘણા ખરા પ્રશ્નો એવા હશે કે જેનો આપણને છે ને ઉત્તર એક પર્ટિક્યુલર અધ્યાયમાંથી અથવા એક પર્ટિક્યુલર શ્લોકમાંથી નહીં મળે. આપણને 18 અધ્યાયમાં સુધી અલગ અલગ અધ્યાયમાં શોર્ટમાં આપણને અલગ અલગ રીતે મળશે. જેમ કે કોમન ક્વેશ્ચન કહું આપણને કે ભાઈ આપણે જો આ જે આપણી શરીરની અંદર જે આત્મા જે છે આપણે એ આત્મા આપણા મૃત્યુ પછી કેવી રીતે દેહાંતર કરે છે, અથવા તો એ આત્માનું માઇગ્રેશન કેવી રીતે થાય છે. તો આ જે આખી પ્રોસેસ જે છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ અધ્યાયમાં થોડા રીતે આપણને સૂચવે છે. તો જેમ કે પછી કર્મ વિશે બી આવી રીતે કર્મ કરીએ છીએ તો કયા કર્મ આપણા બંધન કરતા છે, કયા કર્મ મુક્તિ કરતા છે, આ બધાના જવાબ આપણને એક અધ્યાય અથવા એક શ્લોકમાંથી નહીં મળે, પણ અલગ અલગ અધ્યાયમાંથી અલગ અલગ શ્લોક દ્વારા મળશે. તો આપના પ્રશ્નો જો ટાંકવેલો હશે અને જ્યારે પણ આવો કોઈ આપણે શ્લોક અથવા આવશે એને સામે તમે નોટ કરી શકશો. પછી જ્યારે બધા શ્લોકની તમે ચેઇન બનાવશો ને તો તમારો પ્રશ્ન છે ને એટલો સરસ રીતે ઉકેલાઈ જશે અને એટલો સરસ રીતે આપણે સમજાઈ જશે કે આટલી સહજ લાગશે એકદમ. અરે આટલો અઘરો પ્રશ્ન હું જે આટલા વખત સુધી એમાં ગૂંચવાયેલો હતો, આટલો સરસ મને ઉકેલા ભગવદ ગીતામાંથી મળી ગયો. એટલા માટે આપ સર્વેને વિનંતી છે કે આપણે સાથે કાગળ, પેન, પેન્સિલ બી રાખજો. હવે આપણે જોઈએ મહાત્મ. ગીતાનું મહાત્મ શું છે આપણે તો ગીતા મહાત્મ નંબર 1 માં આપણે જોઈએ ભગવદ ગીતા દૈવી સાહિત્ય છે. શું કામ એ દૈવી સાહિત્ય છે તો કે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી નીકળેલું છે, એમના કંઠસ્થથી નીકળેલું છે અને એમના શબ્દો દ્વારા વર્ણવાયેલું છે, એટલે દૈવી સાહિત્ય કહેવાય છે. જે તેને ધ્યાનથી વાંચે છે તથા નિયમોનું પાલન કરે છે. આ બહુ જરૂરી છે. આપણે ભગવદ ગીતા ખાલી વાંચવી જરૂરી નથી, વાંચીને એને સમજવી જરૂરી છે. સમજીને પછી આપણે જીવનમાં ઉતારવાની જરૂરી છે. કે છે ને કે ભાઈ તમે ભગવદ ગીતા માની લો 2, 5, 10 વાર વાંચી લીધો એ પર્યાપ્ત નથી, પણ તમે કેટલું જીવો છો ભગવદ ગીતા એ મહત્વનું છે. તમે એમાંથી 10%, 25% કે 50% બી તમારા જીવનના આચરણમાં મૂકી દો ને તમને ઘણો બધો મોટો લાભ થશે. એટલે કે ડેફિનેટલી નિયમોનું પાલન કરવું એટલે કે એનું આચરણ કરવું બહુ મહત્વનું છે આપણે. એટલે કે ભગવદ ગીતાને જીવવાની આપણે બહુ જરૂરિયાત છે. આપણે ખાલી વાંચવાની અને સમજવાથી પર્યાપ્ત નથી આપણે. તો ભગવાન શ્રી કૃષ્ણનો વિષ્ણુનો આશ્રય લે છે. એટલે કે આ બધું જયારે આપણે સમજી લેશું પછી આપણે એનો
આશ્રય લેશું, આપણે એની શરણાગતિ લેશું, એટલે કે આપણને સમજાઈ જશે કે સર્વોપરી અને સર્વોચ્ચ અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એક જ છે, અને એ રીતે આપણે એનો આશ્રય અને શરણાગતિ લઈને આપણે એને ભક્તિમાં આપણે પ્રવૃત્ત થશું, અને આના લાભ રૂપે અને તમામ ભય તથા ચિંતાઓથી મુક્ત થાય છે. આપણે જિંદગી જીવીએ છીએ, આપણને કેટલા બધા ભય, ટેન્શન, સ્ટ્રેસ, ડિપ્રેશન ને બધું હોય છે. સૌથી પહેલા મોટો ભય શેનો હોય છે? તો કે મૃત્યુનો. ક્યારે આવશે, કેવી રીતે આવશે, શું બાકી રહેશે, શું નહીં થઈ જશે, આ બધો ભય રહે છે આપણને. અને ચિંતાઓ એવી કેટલી બધી હોય છે. જોબ રહેશે, નહીં રહેશે, સેલ વધશે કે નહીં વધશે, પ્રોફિટ વધશે કે નહીં થાય, માર્કેટ આમ થશે તો તેમ થશે. આવી બધી કેટલી બધી ચિંતાઓ અને ભયથી આપણે આપણી જિંદગી જીવતા હોઈએ છીએ. તો જ્યારે આ રીતે આપણે આધ્યાત્મિક પુસ્તકોનું આપણે પાલન કરશું અને ભગવદ્ ગીતાને આપણે જીવતા શીખી જશું, ત્યારે આવા બધા ભય અને ચિંતાઓથી છે ને આપણે સંપૂર્ણ રીતે મુક્ત થઈ જશું. કોઈ જાતનો ભય જ નહીં રહે આપણને. આપણે નિર્ભય થઈ જશું, અભય થઈ જશું, કારણ કે આપણે જાણી શકશું કે જે થાય છે બધું બરાબર થાય છે અને એમની મરજીથી જ થાય છે. કોઈ જાતની આપણને ચિંતા પણ નહીં રહે આપણને. હવે આપણે જોઈએ ગીતા માતમ નંબર 2. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે, એટલા જ માટે જ આપણે સૌ પાસેથી સંકલ્પ લેવા આવ્યો સ્ટાર્ટિંગમાં કે આપણે 18 દિવસ જોડાયેલા રહેશું, એટલે કે નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી આપણે થોડુંક સિરિયસ થવાની જરૂર છે, કારણ કે આ ભગવદ્ ગીતા જે આપણે સમજવાના આગળ વધીએ છીએ એ બહુ ગંભીર વિષય છે આપણે, અને એને સમજવા માટે આપણે પણ થોડું ગંભીર થવું જોઈએ અને થોડુંક સિરિયસ થવું જોઈએ અને થોડીક નિષ્ઠા બી આપણે કેળવવી પડે. એટલે કે ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી, એટલે કે હવે સમજી શકો છો કે ભગવાનની કૃપા બી ક્યારે થાય છે? જ્યારે આપણે પૂરેપૂરી આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસથી આવી રીતે ભગવદ્ ગીતાનું પઠન કરીએ છીએ, એનું અધ્યયન કરીએ છીએ અને સમજવાની કોશિશ કરીએ છીએ, તો ભગવાનની કૃપા થાય છે આપણા ઉપર. અને એ જ્યારે કૃપા થાય છે તો એના ફળ સ્વરૂપે શું થાય છે? તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. એટલે કે ડેફિનેટલી આપણે કંઈક ને કંઈક પાપ કર્મ કર્યા જ છે, એટલા જ માટે આપણને મનુષ્ય જીવન મળ્યો છે ને આપણે મૃત્યુલોકમાં આવવું પડે છે, અને જે ચારેય વ્યાધિઓ છે, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, એમાંથી આપણે પસાર થવું પડે છે. પણ સાથે સાથે આપણે કંઈક પુણ્ય કર્મ બી પડ્યા છે આપણે, એટલા જ માટે તો આપણને મનુષ્ય જીવન મળ્યો છે, કારણ કે મનુષ્ય જીવન એકમાં જ આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ અને આ જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ છીએ. બાકી કોઈ યોનિમાં, પશુ, પક્ષી કે જળચર પ્રાણીમાં આપણને આ અવસર મળતો નથી. એટલે કે આ અવસરને આપણે જરાય ગુમાવવો ન જોઈએ. અને એ રીતે જ્યારે આપણે ભગવાનની એવી રીતે શરણાગતિને લઈએ છીએ તો આપણા જે કંઈ પણ પાપ કર્મો હોય, આ જન્મના, આગલા જન્મોના, એ બધાની આપણા ઉપર અસર આસ્તે આસ્તે ઓછી થવા માંડે છે. અને ઘણી વાર તો એવા તકલીફો ને બધું આવે, આપણને અડીને વહી જાય ને આપણને ખબર નથી પડતી. અરે, આટલી મોટી તકલીફ આવી રીતે સામેથી પસાર બી થઈ ગઈ, મને ખબર ન પડી. એટલે કે આ પણ ડેફિનેટલી ભગવાનની કૃપા છે આપણા ઉપર. પછી હવે આપણે જોઈએ ગીતા માતમ નંબર 3. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજલમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન ભવસાગરની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. આપણે શું છે, સવારે ઉઠીને ડેઈલી બધું આપણું નોર્મલ રૂટીન કરતા હોઈએ, બ્રશ કરીએ, ટોયલેટ જઈએ, બાથરૂમ જઈએ, નાહીએ ધોઈએ, તો એનાથી આપણું શું થાય છે? આપણું એક્સટર્નલ ક્લિન્ઝિંગ થાય છે, આપણું શરીરનું બાહ્ય રૂપે ક્લિન્ઝિંગ થાય છે. પણ આપણે શું આપણું ઇન્ટરનલ ક્લિન્ઝિંગ આપણે કરીએ છીએ? ઇન્ટરનલ ક્લિન્ઝિંગ આપણું શું મન શુદ્ધ થાય છે, આપણી આત્મા શુદ્ધ થાય છે, આપણી બુદ્ધિ પવિત્ર થાય છે. આપણે હંમેશા કહીએ છીએ થિંક પોઝિટિવ, થિંક પોઝિટિવ, પણ શું આપણા હંમેશા મનમાં આપણા સારા અને પોઝિટિવ વિચારો જ આવે છે? ડેફિનેટલી નથી. શું કામ આવે? ક્યારે આવે? જ્યારે આપણે આપણી આત્મા શુદ્ધિ કરીએ, આપણે મનને પવિત્ર કરીએ, મનને શુદ્ધ કરીએ, બુદ્ધિને શુદ્ધ કરીએ, ત્યારે જ આવે ને. અને એ શુદ્ધ કરવાનો એકમાત્ર રસ્તો શું છે? તો કે આવી રીતે આપણે ભગવદ્ ગીતાને આપણે એનું અધ્યયન કરીએ અને પઠન કરીએ, ત્યારે જ આપણે કહી શકીએ કે ભાઈ આપણા નેગેટિવ વિચારો આપણને આવે નહીં, પોઝિટિવ વિચારો આવે, સારા વિચારો આવે, આપણી વાણી પવિત્ર થાય, આપણું હૃદય પવિત્ર થાય, આપણી બુદ્ધિ શુદ્ધ થાય. અને એવી રીતે આપણે જે કહીએ ને, ભૌતિક દુનિયાની જે આપણે ભવસાગરને પાર કરવાનો છે, એટલે કે આ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિની જે તકલીફ પાર કરીને આપણે ભગવાનના ધામ પાસે પહોંચવાનું છે, અને આપણું જે નિત્ય ધામ છે ત્યાં આપણે પહોંચી શકીએ, જો આવી રીતે આપણે ભગવદ્ ગીતાના આપણે અધ્યયન નહીં કરીએ તો. હવે આપણે ગીતા માતમ નંબર 4 જોશું. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળેલી છે, ડેફિનેટલી ભગવાનના શબ્દો દ્વારા વર્ણવેલી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી.
ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણને 15મા અધ્યાયમાં પુરુષોત્તમ યોગમાં કહેશે કે આ જે ભૌતિક દુનિયા જે છે એમાં જે એક વૃક્ષની સાથે કમ્પેરિઝન કરીને કહે છે આપણને કે એના જે પાંદડા છે એ બધા વેદ મંત્રો છે, અને જેણે આ બધું ચીજ જાણી લીધેલું છે એ બધા વેદોનો જ્ઞાતા પણ થઈ જાય છે. તો એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખનથી વાંચવી જોઈએ. ફરીને ફરીથી આપણને એ જ પડે છે કે ધ્યાન અને ખનથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચિત છે. ડેફિનેટલી આપણે જે પ્રમાણે કહેવાય છે આપણા બધા શાસ્ત્રો જેમ કે ઉપનિષદ છે, વેદો છે, વેદનો સારાંશ કે છે ઉપનિષદની અંદર છે. 4 વેદોનો સારાંશ ઉપનિષદ છે અને ઉપનિષદનો સારાંશ આપણે ભગવદ્ ગીતામાં આવેલો છે, જે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પોતે પ્રવચિત છે. તો આ રીતે આપણને આજની તારીખમાં આ બધા શાસ્ત્રો વાંચવાનો એટલો ટાઈમ નથી, અને ઘણીવાર માની લો ટાઈમ બી હોય ને તો પણ એને સમજવા માટે આપણને પાસે પર્યાપ્ત નોલેજ નથી, અથવા તો ક્યારેક તો સંસ્કૃતથી ઉપરની લિપિમાં એ બધું લખેલું હોય છે. તો એ પ્રમાણે કોણ આપણને વંચાવે અથવા સમજાવે? તો એટલા માટે આપણી પાસે એક ઓલ્ટરનેટિવ છે કે આ જે ભગવદ્ ગીતાને જે આપણે સમજી લઈએ, જે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પ્રવચિત છે, અને આપણા બધા વેદો અને ઉપનિષદોનો સારાંશ અથવા સમરી રૂપે આપણને ભગવદ્ ગીતામાંથી મળી જાય છે. તો આ રીતે આપણે ભગવદ્ ગીતાને જો સમજીએ તો આપણે બધા વેદ ઉપનિષદને પણ આપણે સમજી શકીએ. હવે ગીતા માધ્યમ નંબર 5 જોશું આપણે કે જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે ઘણીવાર લોકો શું પોતાના છેલ્લા શ્વાસ ગણતા હોય, પથારીવશ હોય, પથારીમાં પડ્યા પોતાના મૃત્યુની રાહ જોતા હોય, ત્યારે ઘણા લોકો એના ઓળખીતાની લોકો શું કરે? ગંગાજળ એમના મુખમાં આપે. શેના માટે આપે ગંગાજળ? તો કે ભાઈ મુક્તિ પ્રાપ્ત કરી શકે ને એટલે કે ફરીથી પાછું આ જન્મ મૃત્યુની ચક્કરમાં આપણે ફસાવવું ન પડે, એને આપણે મુક્તિ કહીએ છીએ. તો જો ખાલી એક ગંગાજળ પીવાથી જો મુક્તિ પ્રાપ્ત થતી હોય તો આ જે ભગવદ્ ગીતા જે છે એ તો આપણને મહાભારતનું અમૃત છે આપણે, અને એ ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી નીકળેલું છે, એમના શબ્દો દ્વારા વર્ણવેલું છે. તો એને જો આપણે એનું રસપાન કરીએ, આપણે એનું આપણે અમૃતપાન કરીએ તો પછી આપણી ગતિ કેટલી સરસ થાય. આપણને તો મુક્તિ આપણે કન્ફર્મ થઈ જાય. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ગીતા માધ્યમ નંબર 5 મળે છે. હવે આપણે ગીતા માધ્યમ નંબર 6 જોઈએ. આ ગીતોપનિષદ. ગીતોપનિષદ એટલે કે શું? ગીતા અને ઉપનિષદ એ બેની સંધિ કરીએ એટલે કે ગીતોપનિષદ. એવી ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદોનો સાર છે, ગાય જેવી છે. એટલે કે અહીંયા ભગવદ્ ગીતાને આપણે ગાયના પ્રતીક રૂપે આપણે વર્ણવાયેલી છે, અને ગ્વાલબાલા તરીકે ઓળખાતા ભગવાન કૃષ્ણ આ ગાયને દૂધ પીવડાવે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આપણે જાણીએ છીએ યદુવંશમાં જન્મેલા અને ગ્વાલા હતા, અને એ ગાય રૂપી એટલે કે ભગવદ્ ગીતા રૂપી એમાં જે જ્ઞાન જે છે એ જ્ઞાનને દોહી રહ્યા છે. જેમ આપણે ગાયને દોહીએ ને અને એવી રીતે એમાંથી દૂધ નીકળે, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ એ ભગવદ્ ગીતાને દોહી રહ્યા છે, અને એમાંથી જે જ્ઞાન જે છે એ આપણે અર્જુનને પીરસી રહ્યા છે. અર્જુન એક વાછરડા જેવો છે, અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. તો જ્યારે આપણે ગાયને દોઈએ ત્યારે એની સામે જો એનું વાછરડું ઊભું હોય ને તો ગાય છે ને બહુ સારા માત્રામાં દૂધ આપે, બહુ જલ્દી દૂધ આપે અને બહુ વધારે માત્રામાં દૂધ આપે. તો એવી જ રીતે જયારે ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતા રૂપી જે જ્ઞાન દોહી રહ્યા હતા, ત્યારે અર્જુન એની સામે ઉભો હતો, જેને વાછરડાના પ્રતીક રૂપે આપણે લઈએ. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ફ્રીલી બધું જ્ઞાન આપણને અર્જુન સમક્ષ વર્ણવે છે. આપણે જોશું એકવાર 10મા અધ્યાયમાં વિભૂતિ વર્ણનમાં બી જયારે ભગવાન શ્રી કૃષ્ણ સ્ટાર્ટિંગમાં કહેશે કે તું મારો સખા છો, તું મારો મિત્ર છો, એટલે મેં તને આની પહેલા જે જ્ઞાન બી નથી આપ્યું એના કરતા પણ વધારે સારું જ્ઞાન તને હું કહીશ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ઓપન અપ થાય છે આ બધા અધ્યાયથી, અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધું જ્ઞાન આપણને પીરસી રહ્યા છે અર્જુનના મારફત દ્વારા, અને આપણે પણ અત્યારે બધા એ જ્ઞાનનો આપણે લાભ લઈ રહ્યા છે. હવે એવી જ રીતે આપણે ગીતા માધ્યમ નંબર 7 જોશું, છેલ્લું જે છે આપણે. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જપ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક જ કાર્ય હોવું જોઈએ, પ્રભુની સેવા. તો આજે આપણે જાણીએ છીએ કે આપણા આખા દુનિયામાં કેટલી બધી અશાંતિ પ્રવર્ત થયેલી છે.
અને આ અશાંતિ રોકવા માટે ઘણી બધી મોટી મોટી સંસ્થાઓ બી બંધાયેલી છે. અને એ બધી મોટી મોટી જે ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ જે બંધાયેલી છે એનો એકમાત્ર ઉદ્દેશ છે કે ભાઈ વિશ્વમાં શાંતિ સ્થપાય, યુદ્ધો ન થાય. અને એવું નથી કે એ લોકો પણ એના ઓબ્જેક્ટિવ અથવા ગોલમાં સક્સેસફુલ થયા છે. એવી મોટી મોટી સંસ્થાઓ સ્થપાયા પછી બી યુદ્ધો થાય છે. આજની તારીખમાં બી આપણી પાસે એવા દાખલા છે કે ભાઈ ઘણા બધા એવા યુદ્ધો ચાલી રહ્યા છે અને થઈ રહ્યા છે આપણે. અને હજી એક બીજો આપણે લઈએ કે આ ટેરરિઝમ ને બધું જે છે એ બધું આપણે અશાંતિ પ્રવૃત્ત કરવામાં કેટલો મોટો ફાળો ભજવે છે એ લોકો આપણે. તો આપણે જ્યારે દુનિયામાં આપણે આટલી જો શાંતિ જોતી હોય ને તો એનો એકમાત્ર જ ઉપાય છે કે જ્યારે આપણે એક સર્વોચ્ચ પરમેશ્વરને આપણે માનીએ અને એની આપણે ભક્તિ માનીમાં આપણે પ્રવૃત્ત થઈએ. બાકી નહીં તો ત્યાં સુધી આપણને દુનિયામાં શાંતિ ગમે ત્યાંથી આપણે ખોજવા જશું તો એ આપણને મળવાની નથી. અને ગમે તેટલી સંસ્થાઓ બી સ્થપાઈ જાય પણ એ જો આ ઉદ્દેશ નહીં સમજે અને આ ઉદ્દેશ નહીં સમજ્યા વગર પોતાની કાંઈ પણ પ્રણાલિકા ચલાવશે તો એનાથી પણ કોઈ વિશ્વમાં શાંતિ સ્થપાવવાની નથી. એવું નથી કે યુદ્ધ અટકી જવાના છે, એવું નથી કે ટેરરિઝમ અટકી જવાના છે. કારણ કે જે મેઇન ઉદ્દેશ છે એને ફોલો કરવો બહુ જરૂરી છે. અને એ જ્યાં સુધી ફોલો ન થાય ત્યાં સુધી વિશ્વમાં શાંતિ સ્થપાવવાના કોઈ આપણને ઉપાય બતાવી શકે એમ નથી. તો આ રીતે આપણે અહીંયા સુધી સમજ્યા કે આપણે ભગવદ્ ગીતાનું મહાત્મ શું છે. અત્યાર સુધીમાં આપણે સમજ્યા ભગવદ્ ગીતાનો અર્થ શું છે. પછી આપણે ભગવદ્ ગીતામાંથી આપણને કયા કયા વિષયોનું જ્ઞાન મળશે એ આપણે સમજ્યા. અને ભગવદ્ ગીતાનું આપણે ઇમ્પોર્ટન્સ શું છે અથવા મહત્વ શું છે એ આપણે સમજ્યા. હવે આપણે જોશું કે ઇસ્કોનના સ્થાપક આચાર્ય પરમ પૂજ્ય અભય ચરણારવિંદ એસી એટલે કે એ અને શોર્ટ સીરો એટલે કે અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદના ભાવાર્થ ઉપદેશોના આધારે જે પ્રમાણે આગળમાં જણાવ્યું આપણે શ્રીમદ ભગવદ્ ગીતા જે અત્યારે ફોલો કરીએ છીએ આપણે જે ઇસ્કોનના એટલે કે ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણા કોન્શિયસનેસ છે એમના જે સ્થાપક આચાર્ય જે છે એમનું નામ છે આપણે અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત પ્રભુપાદ. અને એમના જે ભાવાર્થો જે છે એને આપણે ફોલો કરીએ છીએ અને એમના જે ઉપદેશો આપેલા છે એમના જે ઉદાહરણોને બધા આપેલા છે એને આધારે આપણે આ ભગવદ્ ગીતાનો 18 દિવસનો ઓનલાઈન કોર્સ આપણે જે નમન ઈષ્ટદાસ પ્રભુજી દ્વારા આયોજિત થયેલો છે અને એમના માર્ગદર્શન હેઠળ આપણે કરી રહ્યા છીએ એ આપણે ફોલો કરીએ છીએ. હવે એના હિસાબે આપણે સંક્ષિપ્તમાં આપણે શ્રીલા પ્રભુપાદજીની આપણે લાઈફ હિસ્ટ્રી બી જાણી લઈએ. તો શ્રીલા પ્રભુપાદજીનો જન્મ 1896માં એક પ્રતિષ્ઠિત કુટુંબમાં થયેલો હતો. નાનપણથી જ એમને આ આધ્યાત્મિક જ્ઞાન મળેલું હતું અને પોતાની વય જ્યારે 5 વર્ષની હતી ત્યારે એમના પિતાશ્રી એમને એક રમવા માટેનો યથ આપી દે છે અને ત્યારથી પોતે યથયાત્રામાં એમાં જોડાય છે આપણે 1896માં. ત્યાર પછી એટલે કે 5 થી 6 વર્ષની જ્યારે એમની ઉંમર હતી ત્યારે. પછી જ્યારે એમની ઉંમર 26 વર્ષની હતી એટલે કે 1922માં એમના ગુરુને મળે છે. કોણ હતા એમના ગુરુ? તો કે શ્રીલા ભક્તિ વેદાંત સરસ્વતી ઠાકુર. અને એમનો આજે આપણે 12મી તારીખે એ દિવસે એમણે પોતાનો દેહ પ્રયાણ બી કરેલો હતો એટલે કે એ રીતે પણ આપણે એને મહત્વ આપી શકીએ. તો આ રીતે જયારે એમના ગુરુને મળે છે શ્રીલા ભક્તિ વેદાંત સરસ્વતી ઠાકુરને, આ એમના ગુરુ છે અને આ આપણે શ્રીલા પ્રભુપાદજી છે. ત્યારે એ ગુરુને અમને શ્રીલા પ્રભુપાદજીમાં એવું વર્ચસ્વ દેખાણું, એવું આપણે તેજ દેખાણું કે ત્યારે શ્રીલા પ્રભુપાદજી એને કહે છે, એક આદેશ આપે છે કે તારે આપણે આ કૃષ્ણ ભાવનામૃત જે છે આપણા દેશમાં નહીં, ભારતમાં નહીં પણ આખા વિદેશોમાં પણ આનો પ્રચાર કરવાનો છે અને પ્રસાર કરવાનો છે. અને અંગ્રેજી ભાષામાં બધામાં તારે એનો પ્રચાર અને પ્રસાર કરવાનો છે. આવી ટાઈપનો એક આદેશ આપે છે. ત્યારે ડેફિનેટલી શ્રીલા પ્રભુપાદજી આદેશને તો સ્વીકારે છે પણ એમની ઉંમર નાની હતી અને પોતે એ આદેશને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવો એ સમજી નહોતા શીખા. પછી એમના 10 વર્ષ પછી એટલે કે 1933માં ફરીથી જયારે એમના ગુરુને મળે છે ત્યારે એ દીક્ષા લે છે અને પછી આથી આપણે પોતે આ ભક્તિ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર અને પ્રસાર કરવામાં પોતે પ્રવૃત્ત થઈ જાય છે. એટલે કે 1933માં જયારે એમની ઉંમર 36 વર્ષની હતી અને 1965 સુધી એટલે કે લગભગ 32 વર્ષ સુધી એમણે ભારત દેશમાં ઘણા પ્રયાસો કર્યા, ખૂબ મહેનત કરી. એમણે પોતાનું પ્રથમ મેગેઝિન બેક ટુ ગોડહેડ કરીને આપણે સંચાલિત કર્યું જે આજની તારીખમાં પણ એના અનુયાયીઓ બધા ચલાવે છે. અને એ વખતમાં આપણે જાણીએ છીએ કે આપણો ભારત દેશ આપણે આઝાદી નહોતી મળેલી, આપણે બ્રિટિશના અંડરમાં હતા. તેમ છતાં પણ એમના પ્રયાસો એ છોડતા નથી. અલગ અલગ બધા લોકોને મળે છે, પોલિટિશિયનોને મળે છે, એવા બધા ધર્મગુરુઓને મળે છે, મિટિંગો કરે છે, બધું કરે છે અને પોતાના પ્રયાસો ચાલુ જ રાખે છે. જરાય પોતે હાર મારતા નથી. પણ
જે પ્રમાણે 32 વર્ષ સુધી એમણે જે મહેનત કરી ભારતમાં, એટલે કે 1933 થી લઈને 1965 સુધી, એ પ્રમાણે આપણે કહી શકીએ એમને સફળતા ઓછી મળી ભારત દેશમાં. અને પછી જયારે 1965માં એ એક કાર્ગો શિપમાં બેસીને આપણે અમેરિકા જવા માટે જાય છે. હવે કાર્ગો શિપમાં બેસીને જાય એટલે કે આપ જાણી શકો છો કે કેટલા દિવસો અથવા મહિનાઓ લાગે. એમની કે ફ્લાઇટમાં જાય છે જેમાં 30, 35, 36 કલાકમાં યુએસએ પહોંચી જાય એવી રીતે નહીં, પણ કાર્ગો શિપમાં બેસીને એક અલ્પ પૂંજી, જે આપણે કહીએ ને નજીવી પૂંજી હતી એમની પાસે, એ લઈને પોતે યુએસએ જાય છે. અને આ રીતે એમના ગુરુનો જે આદેશ હતો એને પોતે આગળ વધારવા માટે પોતે પ્રયાણ કરે છે. અને જ્યારે તે કાર્ગો શિપમાં જાય છે ત્યારે એ અંદરમાં એમને 2 વાર હાર્ટ એટેક બી આવે છે. પણ જેમ આપણે કહીએ ને કે રામ રાખે તેને કોણ ચાખે, એટલે કે ત્યારે એ 2 હાર્ટ એટેક માંથી પણ સર્વાઈવ થાય છે અને અમેરિકા પહોંચે છે. અને અમેરિકા પહોંચીને પણ પછી પોતે પોતાની કૃષ્ણભાઈ ભાવનામૃતની મુવમેન્ટ જે છે આગળ વધારવાની પોતે ચાલુ કરે છે. અને અસંખ્ય અનુયાયીઓને મળે છે, ત્યાંના પાદરીઓને મળે છે, ત્યાંના બધા પોલિટિશિયન અથવા એ લોકોને બધાને મળે છે. અને આવી રીતે કીર્તન અને હરે કૃષ્ણ મહામંત્રનો જાપનું બધાને જ્ઞાન આપે છે, ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે છે. અને એ રીતે પોતે આખી કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ આપણે દેશ વિદેશોમાં અલગ અલગ ભાષાઓમાં બી પોતે પ્રચલિત કરે છે. અને એમના દ્વારા પણ ઘણા બધા પુસ્તકો બી લખાયેલા છે. એવું નથી કે ખાલી ભગવદ્ ગીતા અને ભાગવતમ છે, પણ એમણે બાકી ઘણા બધા પુસ્તકો બી પોતે રચિત કરેલા છે. અને બધા પુસ્તકો એક ભક્તિ વેદાંત ટ્રસ્ટ કરીને એમની સ્થાપિત કરેલું હતું. એ ટ્રસ્ટ દ્વારા આ બધા આધ્યાત્મિક પુસ્તકો, ખાલી આધ્યાત્મિક પુસ્તકો જેમાં પ્રકાશન થાય છે, સંચાલન થાય છે. અને બધું એમ નથી કે ખાલી આપણે ભારત દેશની જ અલગ અલગ ભાષાઓમાં છે, પણ વિદેશોની પણ અલગ અલગ ભાષાઓમાં છે. સ્પેનિશ છે, ફ્રેન્ચ છે, ઇવન ચાઇનીઝ લેંગ્વેજમાં પણ ભગવદ્ ગીતા ને બધું આજની તારીખમાં બી ઉપલબ્ધ છે. તો એ 1965 થી લઈને 1977, એટલે કે જયારે એમની ઉંમર 81 વર્ષની હતી, જ્યારે એમણે પોતાનો દેહ ત્યાગ કર્યો અને ભગવાન શ્રી કૃષ્ણના ધામમાં પહોંચ્યા. 12 વર્ષમાં એમણે, એટલે કે જે મહેનત એમણે 32 વર્ષ ભારત દેશમાં કરી એના અલ્પ પ્રમાણમાં એમને સફળતા મળી, પણ છેલ્લા 12 વર્ષમાં જેમણે મહેનત કરી એનું આપણે પરિણામ આજે જોઈએ છીએ કે ઘણા દેશ વિદેશોમાં પણ આપણે ઇસ્કોનના મંદિરો છે. આપણે ભારત દેશમાં તો છે જ, પણ બધા ઘણા બધા દેશ વિદેશોમાં પણ ઇસ્કોનના મંદિરો આજે સ્થપાયેલા છે. અને બધા એના અનુયાયીઓને બધા લોકો એને આગળ પ્રચાર બી કરે છે. તો આ રીતે આપણે શોર્ટમાં આપણે શ્રીલા પ્રભુપાદની લાઈફ હિસ્ટ્રી આપણે કવર કરી. હવે આપણે જોશું કે ભગવદ્ ગીતા એનું ઉદ્ગમ સ્થાન, એટલે કે ક્યાંથી ઉદ્ભવી આપણે સ્થાન ઉપર આપણે હવે જાશું. તો 21મા અને 22મા શ્લોકના પહેલા અધ્યાયમાં જ્યારે ભગવાન અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે અચ્યુત, કૃપા કરી મારા રથને બંને સૈન્યોની વચ્ચે ઉભો રાખો, કે જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છા વાળાઓને અને આ મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેમની સાથે મારે લડવાનું છે તેમને હું જોઈ શકું. એટલે કે આવી રીતે જયારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે મારો રથ તમે યુદ્ધ ભૂમિની વચ્ચોવચ લઈને જાઓ. શું કામે લઈને જાઓ? કે જેથી કરીને હું જોઈ શકું કે કોણ લોકો મારી સામે લડવા આવ્યા છે અને મારે કોની સામે લડવાનું છે. હવે આના સંદર્ભમાં છે ને કે આપણે દાખલો લઈ શકીએ. જેમ કે માની લો ક્યારેક બહુ મોટું પૂર આવ્યું હોય અથવા તો કઈ ધરતીકંપ થયો હોય, ત્યારે આજે જેમ કે મોટા મોટા પ્રાઇમ મિનિસ્ટર લોકો અને બધા જે પોલિટિશિયન લોકો હોય એ લોકો શું જયારે બધું થઈ ગયું પછી શું એક હેલિકોપ્ટરમાં આપણે બર્ડ આઈ વ્યૂ તરીકે લઈએ ને, એટલે કે ઈ હેલિકોપ્ટરમાં જાય ને આખા આપણે જગ્યાનું નિરીક્ષણ કરે કે ભાઈ શું થયું, કેટલું નુકસાન થયું, કેટલી ક્ષતિ થઈ, કેવી રીતે થયું. એટલે કે એવી રીતે અર્જુન પણ છે ને આ યુદ્ધ ભૂમિની વચ્ચોવચ્ચ જઈને આખા યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરવા માંગે છે. એટલા માટે આ પહેલા અધ્યાયનું નામ પણ આપણે અર્જુન વિષાદ યોગ બી છે અને કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ બી છે. એટલે કે એ આવી રીતે આખો સિચ્યુએશન અથવા પરિસ્થિતિનો મુઆવજો કરે છે કે મારી સામે કોણ લડવા આવ્યું છે અથવા કોની સામે મારે લડવું જોઈએ, પેલા કોને ટાર્ગેટ કરવું જોઈએ, પેલા કેવી રીતે કરવું જોઈએ, બધું આખું પોતાની વ્યૂહરચના માટે ભગવાન શ્રી કૃષ્ણને આવી રીતે પોતે કહે છે. અને ત્યારે પછી આપણે જાણીએ છીએ કે ઈ જયારે ભગવાન શ્રી કૃષ્ણ રથ વચ્ચોવચ્ચ ઉભો રાખે છે અને અર્જુનને કહે છે કે આ જો આ બધા કુરુવંશો છે. અને કે જ્યારે પછી અર્જુન જોવાની શરૂઆત કરે છે ત્યારે આપણે કૃષ્ણ બંને સેનાઓ વચ્ચે રથ લાવ્યો અને કુરુક્ષેત્રની લડાઈ લડવામાં અર્જુન મુશ્કેલીમાં હતો. હવે શું કામ મુશ્કેલીમાં હતો, હવે એ આપણે આગળ જોશું કે અર્જુનના કેવા કેવા પ્રશ્નો ઉભા થાય છે. તેમણે શ્રી કૃષ્ણની શરણાગતિ સ્વીકારી અને પરિણામે આ ભગવદ્ ગીતાનું વ્યાખ્યાન સંભવ્યું. એટલે કે
પછી આપણે કાલના અધ્યાયમાં બીજા અધ્યાયમાં જોશું જ્યારે અર્જુન 7મા અધ્યાય શ્લોકમાં કહે છે કે ભાઈ હવે હું આપની શરણાગતિ લઉં છું અને મારા માટે જે હિતકારી હોય કલ્યાણકારી હોય એ આપ મને એ જ્ઞાન આપો. કાર્પણ્ય દોષો ઉપત સ્વભાવી વાળા શ્લોકમાં આપણે કવર કરશું જ્યારે અર્જુન શરણાગતિ લે છે. એની પહેલા આપણે જાણશું કે અર્જુનના પ્રશ્નો શું હતા. તો આ રીતે આપણે જોયું કે આ જે સિચ્યુએશન અથવા જે પર્ટિક્યુલર પ્લેસ છે કે જ્યાંથી ભગવાન શ્રી કૃષ્ણે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ અર્જુનને આપ્યું, એટલે કે ઓરિજિનલ પ્લેસ, એટલે કે જ્યાંથી ઉદ્ભવ થઈ ભગવદ્ ગીતા એ સ્થાન ઉપર આપણે પહોંચી ગયા. હવે આપણે જોશું આ મેઇન જે આપણે પહેલો અધ્યાય છે અર્જુન વિષાદ યોગ, અર્જુનનો વિલાપનો યોગ અથવા તો કુરુક્ષેત્રની યુદ્ધભૂમિનું નિરીક્ષણ. તો એમાં આપણે જોશું કે આ જે યુદ્ધભૂમિ જે છે એનું અર્જુન તો ડેફિનેટલી નિરીક્ષણ કરે જ છે, પણ એની સાથે સાથે ધૃતરાષ્ટ્ર પણ નિરીક્ષણ કરતા હતા. તમે કહેશો કે ધૃતરાષ્ટ્ર તો અંધ હતા, તો એ કેવી રીતે નિરીક્ષણ કરતા હતા? તો ધૃતરાષ્ટ્રને આપણે સંજય દ્વારા, સંજય ધૃતરાષ્ટ્રનો કોણ હતો? તો કે એના આપણે રથ આપણા એટલે સારથી હતા ધૃતરાષ્ટ્રના. અને એ સંજયને દિવ્ય ચક્ષુ પ્રદાન થાય છે વેદ વ્યાસ મુનિની કૃપાથી. અને એ દિવ્ય ચક્ષુ પ્રદાન થઈને જે સંજય જે છે એ હસ્તિનાપુરમાં બેઠા બેઠા કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિનું પોતે દિવ્ય ચક્ષુ દ્વારા પોતે બધું નિહાળી શકે છે, જોઈ શકે છે. અને એ જોઈ શકે છે, નિહાળી શકે છે, સાંભળી શકે છે અને પોતે ફીલ બી કરી શકે છે. તમે કહેશો કે આ ફીલ કરી શકે છે એનો મતલબ શું? તો એ પણ આપણે જોશું કે આ અધ્યાયમાં સંજય એક શ્લોક દ્વારા કહેશે જે આપણે સમજશું કે કેવી રીતે ફીલ કરે છે બધું. તો એ પણ આપણે જાણશું. એટલે કે આ રીતે જોઈને, સાંભળીને અને અનુભવીને અથવા ફીલ કરીને એ ધૃતરાષ્ટ્રને પોતાના મહારાજને એની લાઈવ કોમેન્ટ્રી આપે છે. એ રીતે આપણે કહી શકીએ જેમ આપણે કોઈ ક્રિકેટ મેચ કે કેમ હોય એની લાઈવ કોમેન્ટ્રી કેમ આપણે સાંભળીએ, તો એવી રીતે સંજય જે છે આવી રીતે આખા યુદ્ધ ભૂમિની પ્રતિક્રિયા અથવા તો એનું યુદ્ધ ભૂમિનું વર્ણન ધૃતરાષ્ટ્રને વર્ણવે છે. અને પછી આપણે દુર્યોધન પણ હતો ત્યાં અને આ રીતે અર્જુન પણ હતો. એક રીતે જોવા જઈએ તો આખા અધ્યાયને જો આપણે સમરી જોવી હોય ને તો આ ત્રણ લોકોની જે પ્રતિક્રિયા હતી ને જોવાની, એમાં જ આખો અધ્યાય સમાઈ જાય છે આપણે. એટલા માટે આપણે હવે એક એક કરીને એક એકની પ્રતિક્રિયા જોશું આપણે. તો આપણે પહેલા શ્લોકમાં જોશું. આખા ભગવદ્ ગીતામાં આપણે 700 શ્લોક છે. 700 શ્લોકમાંથી 574 શ્લોક આપણે ભગવાન શ્રી કૃષ્ણ બોલે છે, 84 શ્લોક આપણે અર્જુન બોલે છે, 41 શ્લોક આપણે સંજય બોલે છે અને એકમાત્ર શ્લોક જે આપણે પહેલો શ્લોક છે એને આપણે ઓપનિંગ શ્લોક કહી શકીએ આપણે, અને એ છે ધૃતરાષ્ટ્ર બોલે છે. તો ધૃતરાષ્ટ્ર બોલે છે એટલે ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યોત્સવ મામકા પાંડવશ્ચૈવ કિમ કુર્વત સંજય. એટલે કે અહીંયા ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે. આ આપણે ધૃતરાષ્ટ્ર મહારાજ છે જે આપણે જન્મથી અંધ હતા અને એના પર આપણે સંજય જે છે એમના સારથી હતા, એમને દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલા હતા. અને અહીંયા તમે જોઈ શકો છો આખું પોતે પોતાની દ્રષ્ટિથી દિવ્ય ચક્ષુથી આખું મહાભારતનું યુદ્ધ ભૂમિ નિહાળે છે અને જોવે છે. ધર્મક્ષેત્રે, ધર્મક્ષેત્રે શું કામે? તો કે ભાઈ ત્યાં સાચા અને ખોટા વચ્ચે યુદ્ધ થવા જઈ રહ્યું હતું, ધર્મ અને અધર્મ વચ્ચે યુદ્ધ થવા જઈ રહ્યું હતું. અને સૌથી મોટું કારણ એ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે ત્યાં હાજર હતા, એટલા માટે એને ધર્મક્ષેત્ર કહેવાય છે. અને કુરુક્ષેત્ર એટલે કે આજની તારીખમાં આપણે ભારતમાં કુરુક્ષેત્ર નામની જગ્યા આવેલી છે આપણે હરિયાણામાં. એ રીતે આપણે કુરુક્ષેત્ર જ્યાં યુદ્ધભૂમિમાં થઈ હતી. સમવેતા એટલે કે ભેગા થયેલા. કોણ ભેગા થયેલા? તો કે પાંડવો અને કૌરવો ભેગા થયેલા હતા. શેના માટે ભેગા થયેલા? તો કે યુયોત્સવ એટલે કે ફાઇટ કરવા માટે, લડાઈ કરવા માટે, યુદ્ધ કરવા માટે ભેગા થયેલા હતા. કે કોણ? તો કે મામકા એટલે કે મારા, અને પાંડવાશ્ચૈવ એટલે કે પાંડુ, કિમ કુર્વત એટલે કે શું કરે છે, અને સંજય એવી રીતે સંજયને પૂછે છે કે ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર જે મારા અને પાંડવના પુત્રો ભેગા થયેલા છે એ લોકો શું કરે છે. એટલે કે તમે જોઈ શકો છો કે આપણે એના ધૃતરાષ્ટ્રના ચહેરા ઉપરથી કેટલી એના ફેસ ઉપર એન્ઝાયટી છે, ટેન્શન છે, શું થઈ રહ્યું છે ત્યાં, મને બતાવો સંજય. એટલે કે એવી ટાઈપની ક્યુરિયોસિટી છે. અને એના શબ્દોમાંથી છે ને આપણે સમજી શકીએ છીએ કે આખા મહાભારતનું છે ને સર્જન કરતા જો હોય ને આપણે, તો આપણે ધૃતરાષ્ટ્ર હતા. આપણે સમજીએ છીએ ઘણી વાર કે દુર્યોધનના કારણે મહાભારતનું યુદ્ધ થયું, પણ દુર્યોધન તો શું છે આપણે એક નાટકના સ્ટેજ ઉપર છે ને એક ખેલૈયા જેવો હતો,
એક એ રીતે પાત્ર પોતે પોતાનું ભજવતો હતો. પણ આખું જે મહાભારતનું સર્જન જે થયું ને એની જે પાછળનું જે આપણે કહીએ ને જે પ્રોડ્યુસર અને ડાયરેક્ટર જોઈએ ને આપણે તો આપણે ધૃતરાષ્ટ્રને વર્ણવી શકીએ. હવે કેવી રીતે આપ કહેશો તો આપણે સમજ થોડુંક આપણે બેકગ્રાઉન્ડ ઉપર જઈએ. આપણે ધૃતરાષ્ટ્ર અને પાંડુ મહારાજ બંને સગા ભાઈઓ હતા, પણ ધૃતરાષ્ટ્ર મોટો હતો અને પાંડુ રાજા નાના હતા. ધૃતરાષ્ટ્ર જન્મથી અંધ હતા, એટલે કે જન્મથી દેખી નહોતા શકતા, જોઈ નહોતા શકતા, અને એટલા માટે એને રાજાની ગાદી તરીકે એને સ્વીકાર્ય નથી આવતા. કારણ કે એ ટાઈમમાં શું હતું, રાજા પાસે બધા ગુણ હોવા જોઈએ, અને જો બધા ગુણો ન હોય તો પછી એને ઈ પદ સ્વીકાર્ય થાય નહીં. એટલે કે આવી રીતેની શારીરિક ખામીને કારણે પછી આપણે પાંડુ રાજાને ગાદી સોંપવામાં આવે છે. એટલે કે ત્યારથી ધૃતરાષ્ટ્રના મનમાં એમ થાય છે કે જે ગાદી ઉપર મારો અધિકાર હતો, મારી કોઈ શારીરિક તકલીફના કારણે મને એ ગાદીથી વંચિત કરવામાં આવ્યો. પછી હવે આપણે જાણીએ છીએ કે પાંડુ રાજાનો આપણે અકારણ મૃત્યુ થાય છે. તો એ અકારણ મૃત્યુના કારણે પછી ધૃતરાષ્ટ્ર મહારાજને, કારણ કે એમના કોઈ આપણે લીગલ હેર નહોતા, એટલે કે કોઈ વારસ નહોતા, અને એ પ્રમાણે એટલે ધૃતરાષ્ટ્રને એ ગાદી સોંપવામાં આવે છે. કેવી રીતે સોંપવામાં આવે છે તો કે એઝ અ કેરટેકર તરીકે, કે ભાઈ પાંડુ રાજાની ગેરહાજરીમાં તમારે આ ગાદી સંભાળવાની છે. એમને ત્યારે રાજા તરીકે પૂર્ણ રીતે નિયોગ નથી આપતો, એને અધિકાર તરીકે નથી, પણ એને કેરટેકર કિંગ તરીકે એપોઇન્ટ કરવામાં આવે છે. જેમાં આપણે શું ઘણીવાર માની લો પ્રાઇમ મિનિસ્ટરનું મૃત્યુ થાય અને આપણે શોર્ટ ટર્મ માટે કેરટેકર પ્રાઇમ મિનિસ્ટર આવે ને, અથવા તો એક્ટિંગ પ્રાઇમ મિનિસ્ટર આવે ને, એવી રીતે ધૃતરાષ્ટ્રને ત્યાં બેસાડવામાં આવે છે. પણ જેવી રીતે ગાદી મેળવે છે અને અનેક વર્ષો સુધી ગાદીનો લાભ મેળવે છે, હવે એને લાગે છે કે આ ગાદી ઉપર હવે મારો અધિકાર થઈ ગયો છે. અને એમાં જયારે પછી એમને પુત્રો થાય છે, દુર્યોધન રૂપી અને બાકી 100 પુત્રો, ત્યારે સમજી જાય છે કે હવે આ ગાદી ઉપર ઉત્તરાધિકાર પણ મારા પુત્રનો છે, નહીં કે પાંડવોનો. પછી આપણે જોઈએ છીએ કે બે નાનપણમાં જયારે ભીમને ઝેર આપવામાં આવે છે દુર્યોધન દ્વારા, કઈ કાવતરું રચાવીને, ત્યારે પણ ધૃતરાષ્ટ્ર મહારાજ કંઈ કરતા નથી. માની લીધું ચાલો ત્યારે નાનો હતો, બાળક હતા એટલે એમને માફ કરી દીધા. પણ જયારે આપણે કુંતી માતા અને એમના 5 પુત્રો સહિત એમને લાક્ષાગૃહમાં જલાવવાની અથવા મૃત્યુ પામવાની કોશિશ કરવામાં આવે છે, ત્યારે તો મોટા હતા. ત્યારે એઝ અ રાજા તરીકે અને એક ફાધર તરીકે બી પોતાના પુત્રને સખ્તમાં સખ્ત સત્તા આપી શકત તો આગળ વધત નહીં. પણ ત્યારે પણ શું, આંખ આડા કાન કરે છે. એટલે કે આ બધા જે મહાભારતના બીજ છે ને ત્યારથી રોપાઈ જાય છે બધા. પછી જયારે ધ્રુત ક્રીડા થાય છે, કપટરૂપી એ લોકોનું રાજપાટ છીનવી લેવામાં આવે છે, એ લોકોની સંપત્તિ છીનવી લેવામાં આવે છે, એ લોકોની કુલવધી એટલે કે દ્રૌપદીની વસ્ત્રાલંકની કોશિશ કરવામાં આવે છે. આ બધાની સામે ધૃતરાષ્ટ્ર અંધ તો હતો જ, પણ બુદ્ધિથી પણ અંધ હતો, અને કોઈ જાતના કોઈ પગલા એની સામે લેતો નથી. એટલે કે આ બધી જગ્યાએ આપણે જાણી શકીએ છીએ કે રાજા તરીકે પણ એનો સ્વધર્મ નિભાવતો નથી, સજા કોઈને આપતો નથી, અને પિતા તરીકે પણ પોતાના પુત્રને ક્યાંય અટકાવતો નથી. એટલે કે આ બધા આપણે કહી શકીએ ને કે મહાભારતના બીજ રોપાય છે, અને એ જ બીજ રોપાય છે ને આસ્તે આસ્તે ત્યારે વૃક્ષની જેમ સામે ઉભું રહ્યું છે. મહાભારતના યુદ્ધમાં પાંડવો અને કૌરવ બંને જણા ઉભા છે સામસામે. એટલે કે અહીંયા જે ધૃતરાષ્ટ્ર છે એના પોતાના શબ્દો દ્વારા બી આપણે શું કહે છે કે મામકા અને પાંડવ છે, એટલે કે પોતાના પરિવારના જ એને 2 ભાગલા પાડી દીધા. આજે જયારે પોતે મોટો ભાઈ હોય તો એના નાના જે વિધવા પત્ની, નાના ભાઈની જે વિધવા પત્ની હતી અને એના જે 5 પુત્રો, જે બાળકો હતા, એની સાર સંભાળ લેવી એનો પેલો ધર્મ બની જાય છે. તેમ છતાં પણ કોઈ એની અગેન્સ્ટમાં કોઈ પગલા કે કઈ લેતો નથી. અને આ રીતે અહીંયા પણ પોતે ઈ જ વર્ણવે છે કે મામકા અને પાંડવાસ સેવા, એટલે કે પોતાના કુટુંબના 2 ભાગલા કરી નાખે છે. હવે આ જે ધૃતરાષ્ટ્રના જે શબ્દો જે છે એને આપણે એક પિક્ચર દ્વારા આપણે સમજી લઈએ. કે જેમ કે માની લો આપણે ઘરમાં આપણે દૂધ ગરમ કરીએ, ત્યારે આપણે કોઈ વાનગી સરસ મજા બનાવી હોય ત્યારે આપણે દૂધ નહીં ગરમ કરીએ, અને એ દૂધ ગરમ કરીને પછી આપણે માની લો લીંબુ નીચવીએ. લીંબુ નીચવીએ એટલે કે શું, દૂધ ફાટી જાય. દૂધ ફાટવાનો મતલબ શું, તો કે એમાં પાણીનો પાર્ટ અલગ પડી જાય અને ક્રીમી પાર્ટ હોય અલગ તરવી આવે. અને એ ક્રીમી પાર્ટમાંથી આપણને જેમ કે કોઈ મીઠાઈ કે કઈ બનાવવું હોય, આપણે મીઠાઈ બનાવીએ, જેમ કે એક રસગુલ્લાનો ફોટો છે, તો આ રીતે આપણે બનાવીએ. તો આવો જ રીતે ધૃતરાષ્ટ્રે કરેલું. એણે શું કર્યું, પોતાના કુટુંબના 2 ભાગલા કરી નાખ્યા. એટલે કે ભાઈ મામકા પાંડવસ સેવા. શું કામે 2 ભાગલા કર્યા, તો કે ભાઈ હસ્તિનાપુરની ગાદી મેળવવી હતી, રાજ્ય મેળવવું હતું, એટલા માટે એને આવી રીતે પોતાના કુટુંબના જ 2 ભાગલા કરી નાખ્યા. તો આના સંદર્ભમાં બી અત્યારથી જ આપણને એક લર્નિંગ બહુ સરસ મજાની મળે છે. જે કુટુંબમાં આવા ભાઈ વચ્ચે આપણે જે હોય
ત્યાં આવા મહાભારત સર્જાવાના જ છે આપણે. એટલે કે કહી શકીએ આપણે કે જે કુટુંબમાં પ્રેમ હોય અને ત્યાગ હોય ત્યાં રામાયણ સર્જાવાનું છે. અને જે કુટુંબમાં આવી આપણે પ્રેમ ભાવના ન હોય પણ આપણે વેરઝેર ભાવના હોય અને ત્યાગ ભાવનાની બદલે કંઈક મેળવવાની ઈચ્છા હોય ત્યાં મહાભારત સર્જાવાનું છે. આ એક સૌથી મોટામાં મોટી લર્નિંગ બી આપણે લઈ શકીએ. આપણે આ પહેલા અધ્યાયમાંથી જ આપણે અહીંયાથી જ આપણી લર્નિંગ પ્રોસેસ બધી શરૂ થઈ જાય છે કે આપણને આ ભગવદ્ ગીતામાંથી કેવું જ્ઞાન મળે છે આપણે કે કુટુંબમાં આપણે સંપીને રહીએ તો કેવું સરસ આપણને થાય છે અને જો ન રહીએ તો એનું પરિણામ શું આવે છે આપણે. હવે આપણે દુર્યોધનની પ્રક્રિયા જોઈએ. અત્યાર સુધી આપણે ધૃતરાષ્ટ્રની પ્રક્રિયા જોઈ કે એને કેવી રીતે આપણે સમજાય છે કે ભાઈ મહાભારતના સર્જન માટે મેઇન પાત્ર તરીકે આપણે ગણી શકીએ. હવે આપણે જોઈએ કે ભાઈ દુર્યોધનની પ્રતિક્રિયા કેવી હતી. હે આચાર્ય, પાંડુ પુત્રો કે જેમની વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરેલી છે. તો અહીંયા પણ દુર્યોધનની જે પ્રતિક્રિયા છે એ આપણે બહુ સમજવી રીતે સમજી શકીએ કે ભાઈ આજે ગુરુ દ્રોણાચાર્ય એમના ગુરુ હતા, એમની પાસે ત્યાં બધી શિક્ષા પ્રાપ્ત કરેલી હતી. તો આ યુદ્ધ ભૂમિ વખતે એની પેલું ધર્મ શું હોય કે ગુરુના સામે જાય, એના પગે પડે, એમના આશીર્વાદ લે અને એવી રીતે પોતે યુદ્ધમાં આગળ વધે. પણ અહીંયા આવીને શું કરે છે? એના ગુરુની સામે જ એવા કટુ વચન અને એવા વ્યંગ બાણ છોડે છે કે ભાઈ આપણે એની કહી શકીએ કે ભાઈ પ્રતિક્રિયા જે હતી એટલી તમોગુણને રિપ્રેઝન્ટ કરે છે. સૌ પ્રથમ શું કહે છે કે પાંડવોની આ વિશાળ સેનાને જુઓ અને જેની વ્યૂહરચના એટલે કે ગોઠવણી કોણે કરેલી છે તો કે આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે. એટલે કે પેલા એ દ્રુપદની યાદ દેવડાવે છે પોતાના ગુરુને. હવે ગુરુ દ્રોણાચાર્ય અને દ્રુપદ બંને ગાઢ મિત્રો હતા. પણ સંજોગ વશાત એવું થાય છે કે બંને વચ્ચે બહુ ગહેરી દુશ્મની થઈ જાય છે. એટલે કે બંને એકબીજાનું મોઢું બી જોવા નથી મળતા. એટલે કે હવે એના પોતાના દુશ્મનને યાદ દેવડાવે છે પોતાના ગુરુને કે જો તમારા જે દુશ્મન જે છે દ્રુપદ જે છે એને આ વ્યૂહરચના કરેલી છે એના પુત્રએ. હવે દ્રુપદ પુત્ર એ બહુ નિપુણતાથી એટલે દ્રુપદનો પુત્ર કોણ તો કે ભાઈ ધૃષ્ટદ્યુમ્ન. હવે દ્રુપદે એક યજ્ઞ કરેલો હતો અને એ રીતે યજ્ઞ દ્વારા એને ધૃષ્ટદ્યુમ્ન તરીકે પુત્ર પ્રાપ્ત થયેલો હતો અને એ જ યજ્ઞ દ્વારા એમને દ્રૌપદી બી પુત્રી તરીકે પ્રાપ્ત થયેલી હતી. અને ધૃષ્ટદ્યુમ્ન જે હતો એ કોણ હતો તો કે અત્યારે પાંડવ સેનાનો સેનાપતિ હતો. એટલે કે પહેલા તો એને દુશ્મની યાદ દેવડાવી દ્રુપદની સાથે ગુરુ દ્રોણાચાર્યની જે દુશ્મની છે અને પછી એને શું કીધું કે ભાઈ આપના બુદ્ધિશાળી બુદ્ધિમાન શિષ્ય એટલે કે એના પુત્રને ધૃષ્ટદ્યુમ્નને બુદ્ધિમાન કહીને એને ઇનડાયરેક્ટલી ગુરુ દ્રોણાચાર્યને મૂર્ખ કીધા. કેવી રીતે આપ કહેશો તો કે ભાઈ ધૃષ્ટદ્યુમ્ન જે હતો એને પણ શિક્ષા કોણે આપેલી હતી તો કે ગુરુ દ્રોણાચાર્ય આપેલી હતી. જ્યારે ડેફિનેટલી ધૃષ્ટદ્યુમ્ન એમની પાસે શિક્ષા લેવા આવે છે ત્યારે ગુરુ દ્રોણાચાર્ય જાણતા હતા કે મારા મૃત્યુનું કારણ આ બનશે, તેમ છતાં પણ પોતાનો જે ધર્મ હતો સ્વધર્મ નિભાવવા માટે એ એમને શિક્ષા આપે છે. એટલે કે હવે અત્યારે દુર્યોધન એને શું કહે છે કે એક તો પેલા દુશ્મની દેવડાવી યાદ દેવડાવી અને પછી કહે છે જો તમારો શિષ્ય તો કે દ્રુપદ પુત્ર જે તમારો શિષ્ય છે અને એને બુદ્ધિમાન કે છે. એટલે કે ગુરુ દ્રોણાચાર્યની પ્રમાણે મૂર્ખ રીતે વર્ણવે છે. એટલે કે આવા વ્યંગના બાણ છોડે છે, એટલે કે આવા કટાક્ષ છોડે છે. અને દુર્યોધનની પણ તમે બોડી લેંગ્વેજ ને બધું સમજી શકો છો કે કેવી રીતે મોઢું ફાડી ફાડીને બોલે છે, હાથમાં ગદા છે, એક હાથમાં બીજી રીતે આવી તેમ કંઈક ઈશારા કરીને બોલે છે, આંખો પહોળી કરીને બોલે છે. આ શું એના ગુરુ સામે આવી રીતે વર્તવાની છે જરૂરી? અને પણ આવા સમયે આશીર્વાદ લેવાની જરૂર છે, એની બદલે આવી રીતે પોતે વર્તન કરે છે કટાક્ષના અને વ્યંગના બાણ છોડીને. હવે આપણે જોશું કે આપણે અર્જુનની પ્રતિક્રિયા શું હતી. તો અર્જુનની પ્રતિક્રિયા પહેલા આપણે 19મા શ્લોકમાં જોઈએ કે આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિ થતા આ વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને વિદીર્ણ કર્યા. એટલે કે જેમ મેં આગળ કીધું તેમ આપણે સંજય ખાલી જોતા નહોતા, ખાલી સાંભળતા નહોતા, પણ પોતે અનુભવતા ફીલ બી કરતા હતા. તો એ આ શ્લોકથી આપણને થાય છે અહીંયા કે અહીંયા આપણે સંજય વર્ણવે છે કે આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિ થતા એટલે કે એટલો મોટો ઇકો પડે છે બધો તથા વિભિન્ન ગગનભેદી એટલે કે એટલો જોરથી સાઉન્ડ આવે છે. શેનો સાઉન્ડ આવે છે તો કે શંખના નાદનો. અને ધૃતરાષ્ટ્રના પુત્રોને હૃદયોને વિદીર્ણ કર્યા એટલે કે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને આર પાર કરીને નીકળી ગયા મોટા મોટા શંખના નાદ. અને એ પ્રમાણે ત્યારે
ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો પંચજન્ય શંખ વગાડે છે, અર્જુન દેવદંત નામનો શંખ વગાડે છે, યુધિષ્ઠિર અનંત વિજય નામનો શંખ વગાડે છે, ભીમ પૌંડ્રક નામનો શંખ વગાડે છે, અને નકુલ અને સહદેવ મણિપુષ્પકા અને સુઘોષા અને મણિપુષ્પકા નામનો શંખ વગાડે છે. અને એ ટાઈમમાં બધા લોકો શંખ શું કામ વગાડતા? આવી રીતે જયારે યુદ્ધ ઉપર જવાનું હોય એના પણ બે કારણ છે. એક તો શું, એક ક્ષત્રિય લોકો માટે યુદ્ધની જયારે સ્થિતિ આવે ને, એ એક આમ બહુ સરસ મજાની સ્થિતિ હોય. જેમ આપણે કોઈ આપણા બધાના લોકોના લગ્નનો મહોત્સવ કેવો આપણે આવે, આપણે જેમ વરઘોડા નીકાળીએ ત્યારે કેવું આપણે બેન્ડ બાજા નગારા ને નાચ ગાન ને બધું થતું હોય, તો એ ટાઈમમાં પણ જયારે ક્ષત્રિય લોકો માટે આવી રીતે જયારે યુદ્ધ ભૂમિ ઉપર જવાનો અવસર આવે ને, એ બહુ સારો અવસર ગણાય. અને એટલા માટે એ લોકો પણ આવી રીતે પોતાનો શંખનાદ કરતા. અને બીજું એટલા માટે કે ભાઈ એની સાથે જેનું સૈન્ય હોય, જે બધા સૈનિકો હોય, એ લોકોને પણ પારો ચડાવવા માટે, મોટિવેટ કરવા માટે. અને જે બધા પશુ અને બધા હોય એ લોકો પણ આ બધા શંખનાદથી ઉત્તેજિત થતા, એટલે કે એ લોકો પણ જોરથી ભાગે અને બધું જોર દેખાડે ને એવી રીતે. એટલા માટે શંખનાદ થતો. અને હવે જે પ્રમાણે આપણે જાણ્યું કે સંજય જે વર્ણવે છે હૃદયોને વિદીર્ણ કરી દે છે, એટલે કે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને વિદીર્ણ થઈ ગયા. એટલે કે આવી ફિલિંગ પણ એ જોઈ શકે છે, સમજી શકે છે, અનુભવી શકે છે સંજય. અને એ રીતે એ એમના મહારાજ ધૃતરાષ્ટ્રના પ્રમાણે બધું વર્ણવે છે. હવે આપણે જોશું અર્જુનની પ્રતિક્રિયા, કે જેના ઉપરથી આપણે અધ્યાયનું નામ પણ છે, એટલે કે અર્જુન વિષાદ્યો. તો 28મા શ્લોકમાં કરુણા, એટલે કે અર્જુને કહ્યું, હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છા વાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુજવા લાગ્યા છે, અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. તો અર્જુન ત્યારે જોવે છે કે બંને યુદ્ધ વચ્ચે જે સેના ઉભેલી છે એને જોઈને એનું મુખ સુકાઈ ગયા છે, એટલે મુખમાંથી પોતે સાદ નથી નીકળતો, અને એનો અંગો ધ્રુજવા માંડે છે. હવે આ શું, એના મનમાં જે ધ્રુજારી અને જે મોઢું સુકાઈ જાય છે, એ મોટા મોટા મહારથીઓને જોઈને આવે છે, કે એની સામે ભીષ્મ પિતામહને જોવે છે અને જોઈને ડરી ગયો એટલે ધ્રુજવા લાગ્યો, અથવા તો ગુરુ દ્રોણાચાર્યને જોઈને એટલે ડરવા લાગ્યો કે મારા ગુરુની સામે એને તો મને શીખવાડ્યું, એનાથી સર્વોપરી કેવી રીતે થાવ? તો કે ના, એના કારણે નહીં, પણ શું કરુણા, એના મનમાં દયા જાગે છે, પ્રેમ જાગે છે, લાગણી જાગે છે, કરુણા જાગે છે, કે ભાઈ મારે આ બધા લોકોની સામે યુદ્ધ કરવાનું, જેના ખોળામાં હું રમ્યો છું, ભીષ્મ પિતામહ મારા જે પિતાના પિતાના પિતા છે, એના ખોળામાં હું રમ્યો છું, મને કેટલું બધું વહાલ કર્યું છે, એની સામે મારે યુદ્ધ લડવાનું, એને મારે મારવાના, એના શરીર ઉપર મારે બાણ ચલાવવાના, જે ગુરુ દ્રોણાચાર્ય જેને મને આ શિક્ષા આપી એના ઉપર મારે બાણ ચડાવવાના. એટલે કે આના મનમાંથી પોતે કરુણાથી એનું હૃદય જે છે કાપી ઉઠે છે, એનું શરીર જે છે ધ્રુજી ઉઠે છે, અને એ કરુણાથી દુર્બળ થઈ જાય છે, નહીં કે બધાની સામે મહારથી જોઈને. અને પછી હવે બીજું એના મનમાં થાય છે, 31મા શ્લોકમાં કે છે, આ યુદ્ધમાં મારા પોતાના સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી, અને હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. એટલે કે હવે અર્જુનને લાગે છે કે ભાઈ આ બધા લોકોની સામે મારે લડવાનું, આ બધાને મારવાના, અને આ બધાને મારીને માની લ્યો મેં યુદ્ધ કરી બી લીધું, જીતી બી ગયો, તો મને શું આનંદ મળશે? આ બધાને મારીને હું ગાદીએ બેસીશ તો શું મને આનંદ મળશે? આના સંદર્ભમાં માની લો આપણે એક દાખલો લઈએ, કે માની લો કે એક નાના છોકરાએ બર્થડે પાર્ટી રાખી હોય અને બધાના મિત્રોને બોલાવ્યા હોય, અને કોઈક સંજોગ વરસાદ, માની લો વરસાદ આવ્યો કે કોઈ કારણ થયું, કોઈ લોકો એની બર્થડે પાર્ટીમાં ન આવી શક્યા, તો એ નાનું બાળક કોની સાથે એન્જોય કરે? કોની સાથે કેક કાપે? કોની સાથે પોતે રમે? કોની સાથે બધી પોતાની ગેમ શેર કરે? કોની સાથે બધું પોતાનું રમવા કરવાનું ને આપણે હર્ષોલ્લાસ ને બધું શેર કરે? કોઈ તો હોય નહીં એની સાથે. એવી જ રીતે અર્જુનને પણ એમ લાગે છે કે માની લો આ બધાની સામે યુદ્ધ લડીને વિજય બી થઈ જાવ, બધા મરી જવાના છે, તો પછી હું કોની સાથે ગાદી મારી ભોગવીશ? કોની સાથે મને આનંદ થશે? મારા જ પ્રિયજનોને, મારા કુટુંબીજનોને, મારા જ મામાઓ, મારા સગાઓ, મારા પુત્રો, મારા પૌત્રો, મારા ગુરુજનો, મારા જે કઈ કે આપણે પૂજનીય લોકો, એ બધાને મારીને મને શું લાભ મળવાનો છે? શું કામે મારે આવું કરવું જોઈએ? મને શું કામે કોઈ આનંદ નહીં મળે? એટલે કે આવી રીતે એને લાગે છે કોઈ આનંદ નથી. પછી ત્રીજું કારણ એને લાગે છે કે પાપ, એટલે કે જો અમે આવા આતતાઈઓને હણીશું તો અમે પાપમાં જ પડીશું, તેથી જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનો વધ કરીશું તો તે ઉચિત થશે નહીં. હે લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શું લાભ થવાનો છે, અને અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈ શકશું? એટલે કે એ જ રીતે મારા ગુરુજનોની જો હું હત્યા કરીશ તો મને પાપ લાગશે, મારા પૂજનીય લોકોની હત્યા કરીશ તો મને પાપ લાગશે. એટલે કે આવી રીતે પોતે પોતાને ગિલ્ટી ફીલ કરે છે
કે ભાઈ આવી રીતે હું દોષમાં પડીશ, પાપમાં પડીશ, મારા કુટુંબીજનોને બધાની હત્યા કરીને મને કોઈ જાતનું કોઈ સુખ આનંદ તો નહીં, પણ ઉલટાનું ગેરમાર્ગે એટલે કે પાપમાં પડીને હું નરકમાં જઈશ, આવી રીતે પોતે વર્ણવે છે. પછી ચોથું એટલે કે કૌટુંબિક પરંપરા એટલે કે 39 થી લઈને 45 શ્લોક સુધીમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ એક કાલ્પનિક કૌટુંબિક પરંપરાઓ સરસ રીતે વર્ણવે છે કે એટલે જે લોકો પાપ કર્મ વડે કુલ પરંપરાનો નાશ કરે છે અને એ રીતે અવંચિત સંતતિને જન્મ આપે છે, તેમના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક કાર્ય તથા પારિવારિક કલ્યાણ કાર્ય વિનિષ્ટ થઈ જાય છે. એટલે આના સંદર્ભમાં અર્જુન શું વર્ણવે છે, ટાઈમ થઈ ગયો છે, 2-5 મિનિટ આપની વધારે લઈશ, કે આના સંદર્ભમાં અર્જુન શું વર્ણે છે કૌટુંબિક પરંપરા, કે ત્યારે જે યુદ્ધમાં બધા લોકો આપણે પુરુષો લોકો લડાઈ કરવા આવ્યા હતા, તો એ જે પુરુષો લોકો બધા જે લડાઈ કરવા આવ્યા હતા એમના ઘરમાં એ લોકોની સ્ત્રીઓ હતી, માતાઓ હતી, પુત્રીઓ હતી, બહેનો હતી, એના લોકોના માતા પિતા બાકી બધા હતા, એટલે કે બુજુર્ગ લોકો હતા, બાળકો હતા, બધા હતા. અને એ જે સૈનિકોને બધા જે હતા એ લોકો બધા રોજી રોટી રડતા એના પરિવાર માટે. તો અર્જુનને લાગે છે કે આ બધા જે સૈનિકોને બધા જે પુરુષો લોકો જે મૃત્યુ પામશે તો એના ઘરમાં જે એ લોકોનું જે ભરણ પોષણ કરવા વાળું કોઈ નહીં રહે, અને જયારે ભરણ પોષણ કરવા વાળું કોઈ નહીં રહે તો એ લોકોના ઘરમાં જે સ્ત્રીઓ છે એ સ્ત્રીઓ કદાચ હોઈ શકે દૂષિત થાય, એટલે કે એ લોકો એનું સ્ત્રી તત્વ જે ગુમાવી બેસે, કારણ કે ભરણ પોષણ કરવા માટે કોઈક એવા અનૈતિક કાર્યમાં એ લોકો પ્રવૃત્ત થાય અથવા તો કોઈક એ લોકોનો ગેરમાર્ગે અથવા ખોટી રીતે લાભ ઉઠાવે અને આવી રીતે સ્ત્રીઓ દૂષિત થાય, તો એ રીતે સ્ત્રીઓ દૂષિત થાય તો ડેફિનેટલી અણવાંછિત પ્રજાની ઉત્પત્તિ વધશે. એક બે રીતે વધશે, તો કે ભાઈ નવી પ્રજા જે આવશે એ આપણે એ લોકોને કોઈ સાચા સંસ્કાર અને જ્ઞાન દેવા વાળું કોઈ નહીં હોય, અને એવી રીતે ઘરમાં પણ જે પોતાના એક્ઝિસ્ટિંગ જે પુત્રો પુત્રીઓ જે છે જયારે એમની માતાને બધા જે આવી રીતે દૂષિત થાય એ લોકોને પણ જ્ઞાન દેવા વાળું કોઈ નહીં રહે, એટલે કે આવી રીતે અવાંછિત પ્રજાની ઉત્પત્તિ થશે અને વધારો બી થશે. અને એ રીતે જો થશે તો આપણા પૂર્વજોને પિંડજનોને પિંડદાન કોણ આપશે, અને એ લોકોને જો કોઈ પૂર્વજોને પિંડદાન નહીં આપી શકે તો એ લોકોની મોક્ષ કેવી રીતે થશે. એટલે કે આવી રીતે એક આખો કાલ્પનિક જે આપણે પ્રશ્ન હતો, આપણે કાલ્પનિક જે સમસ્યા હતી એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન રજૂઆત કરે છે. કૌટુંબિક પરંપરાઓ કે છે કે વિનિષ્ટ થઈ જશે, ખતમ થઈ જશે. અને આ રીતે આપણે જોઈએ કે ભાઈ અર્જુનના 4 પ્રશ્ન હતા. કરુણા, પોતાને દયા લાગે છે અથવા પ્રેમ આવે છે એટલાથી પોતે ભયભીત થાય છે, નહીં કે મહારથીને ડરીને જોઈને. અને કોઈ આનંદ નથી, એમ લાગે છે કે આ બધાને મારીને મને કોઈ આનંદ નહીં મળે, ગાદી મળશે તોય મને કોઈ એનો લાભ નથી, અને મારા ગુરુજનોને, મારા પ્રિયજનોને, મારા પૂજનીય લોકોને જો હત્યા કરીશ તો હું પાપમાં પડીશ અને નરકમાં મારે જવું પડશે. અને એ કૌટુંબિક પરંપરાઓનો કાલ્પનિક પ્રશ્ન ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ ઉભો કરે છે. અને આ એના 4 પ્રશ્નોના કારણે પોતે આ નિર્ણય લે છે, એટલે કે ભાઈ હવે હું કન્ફ્યુઝન છે, ડાઉટ છે, એટલે કે મારે લડાઈ લડવી કે નહીં, યુદ્ધ કરવું કે ન કરવું, અને કરવું તો શું કામે કરવું. એટલે કે આવી રીતે એના મનમાં બધા પ્રશ્નો ઉભા થાય છે અને એ પ્રશ્નોના કારણે એ પોતે નિર્ણય નથી લઈ શકતો. અને આ જે પ્રશ્નોને આપણે જો આપણી પોતાની લાઈફમાં લઈએ તો આ છે ને આપણી 4 દિવાલ જેવું છે. આપણે આજની તારીખમાં પણ આપણી લાઈફમાં જેટલા પણ પ્રોબ્લેમ હોય છે, જેટલી બી વિટંબણા હોય છે, જેટલી બી તકલીફ હોય છે, એ છે ને તમે જોજો આ 4ની અંદર જ હોય છે. કોઈ પણ સમસ્યા લ્યો, કોઈ પણ પ્રોબ્લેમ લ્યો, કોઈ પણ ડિફિકલ્ટી લ્યો, કોઈ પણ વિટંબણા લ્યો, આ 4ની અંદર જ એક ને એક જગ્યાથી છે ને કનેક્ટ થતું હશે, અથવા તો 1 થી 2 જગ્યાથી બી કનેક્ટ થતું હોય આપણે, પણ આ 4ની બહારમાં છે ને કોઈ આપણી સમસ્યા હોતી જ નથી. તો આજની તારીખમાં બી આપણે સમજી શકીએ છીએ કે એ 5000 વર્ષો પહેલા જે અર્જુનની સમસ્યાઓ જે વિટંબણાઓ હતી, આપણી લાઈફમાં પણ એવા ઘણા બધા પ્રોબ્લેમ અને વિટંબણાઓ આવે છે જે આ 4 દિવાલોની વચ્ચે જ હોય છે આપણે. અને એના લીધે આપણે ઘણીવાર આપણે પણ આ નિર્ણય લઈ શકીએ છીએ અથવા તો ડિસાઈડ નથી કરી શકતા કે શું કરવું જોઈએ. એટલા માટે કહેવાય છે કે ભગવદ ગીતા આપણને આપણા જીવનનો જે કોયડો છે ને એ ઉકેલવામાં બહુ મહત્વનો ભાગ ભજવે છે. આપણા બધા પ્રશ્નોનો જવાબ છે ને આપણને મળી જાય છે આમાંથી, જે ભગવાન શ્રી કૃષ્ણ જ્ઞાન આપે છે. કારણ કે આપણા બધા પ્રશ્નો જે છે આ 4 દિવાલોની વચ્ચે જ હોય છે આપણે. તો આ રીતે આપણે અહીંયા પહેલો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુએવ ચ પતિતાનાં પાવનભ્યો વૈષ્ણવયો નમઃ નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હવે આના સંદર્ભમાં જો કોઈનો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ મોક્ષ માતાજી. હરે કૃષ્ણ પ્રદીપ પ્રભુજી. હરે કૃષ્ણ કંચન માતાજી.
हरे कृष्ण प्रभु जी। प्रदीप प्रभु जी आप जोड़ाई गया હવે हरे कृष्ण महेश प्रभु जी। हरे कृष्ण प्रभु जी। कोई ना कोई प्रश्न? हाँ जी माता जी बोलो। हरे कृष्ण प्रभु जी। જયારે આ કૃષ્ણ ભગવાન અર્જુનને કહેતા હતા પછી આ ખરેખર આમાં લખ્યું છે કોણે એમ ત્યાં માતાજી સમજાણો ને આપનો બરાબર અવાજ નથી હેલો આવતો। હા બોલો માતાજી। ગીતાજી લખનાર ત્યારે કૃષ્ણ ભગવાને તો અર્જુનને કીધી હતી પણ પછી આ જે લખનાર કોણ છે એમ એમાં? હરે કૃષ્ણ માતાજી, ધન્યવાદ માતાજી પ્રશ્ન બદલ। લખનાર વેદ વ્યાસ મુનિ છે। વેદ વ્યાસ મુનિએ ભગવદ ગીતા અને ભાગવતમ બંને લખેલા છે। ધન્યવાદ પ્રભુજી। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। બીજા કોઈ પ્રશ્ન? પ્રદીપ પ્રભુજી આપનો કોઈ પ્રશ્ન? મહેશ પ્રભુજી આપનો કોઈ પ્રશ્ન? धन्यवाद प्रभु जी। નવા જે હોય પોતાનો પરિચય બી આપી શકે છે સંક્ષિપ્તમાં। रिद्धि माताजी, ज्योति माताजी, सौरीन प्रभुजी, अंकित प्रभुजी શું કહે છે ચેટ બોક્સમાં? ગણપતિજી લખતા હતા। જી મનેશ પ્રભુજી આપની વાત બરાબર છે એકદમ। વેદવ્યાસ મુનિએ સંકલન કરેલું છે આખે અને ગણેશ જે ભગવાન છે પોતે લખતા હતા ત્યારે એની પણ એક આખી સ્ટોરી છે। ધન્યવાદ મનીષ પ્રભુજી, ખૂબ ખૂબ। વેદવ્યાસ મુનિ ડિક્ટેશન આપતા હતા આપણે અને ગણેશ ભગવાન લખતા હતા ભગવદ ગીતા, બરોબર એકદમ। બીજા કોઈના કોઈ પ્રશ્ન? ચાલો પ્રશ્ન કોઈ નથી તો આપણે કાલે ફરીથી મળશું। કાલે જે પ્રમાણે બધાને વિદિત કર્યા આપણે 5:15 આપણે શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ શરૂ કરી દેશું। તો જેને જેને એનો લાભ લેવો હોય લઈ શકે છે આપણે। અને જેવું શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ કમ્પ્લીટ થશે તરત પછી આપણે ક્લાસ શરૂ કરી દેશું। તો કદાચ 5-10 મિનિટ વહેલો ક્લાસ બી શરૂ થઈ શકે। તો સર્વેને વિનંતી આપણે વહેલો જોડાવા બદલ। સર્વેને હરે કૃષ્ણ। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। जय श्री कृष्ण।